શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી બધાનું હાર્દિક સ્વાગત। આજના 14મા અધ્યાયમાં પણ તમે બધા જે દ્રઢ અને નિશ્ચયથી આવ્યા છો અને એના માટે ખૂબ ખૂબ આભાર બધાનો। તો આપણે મંગલાચરણથી સ્ટાર્ટ કરીએ, મંગલતાને વધાવીએ। ओम अज्ञान तिमिरांधस्य ज्ञानांजन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् श्राद्धयित्वं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण रघुन् सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण बधाने। हरे कृष्ण हरे कृष्ण। कृष्ण। तो આજના કાલના અધ્યાયમાં આપણે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ વિશે જાણ્યું ખૂબ સરસ રીતે। અને આજનો જે અધ્યાય છે એનું નામ છે ગુણત્રય વિભાગ યોગ, ભૌતિક પ્રકૃતિના 3 ગુણો। તો આપણે લગભગ પહેલા અધ્યાયથી લઈ અને અત્યારના અધ્યાય સુધી થોડો થોડો જે પ્રકૃતિના ગુણો વિશે ભગવાને આપણને ચિતાર તો થોડો થોડો તો આપી જ દીધો છે, પણ આજે આપણને ભગવાન જે છે ડિટેલમાં સમજાવશે કે પ્રકૃતિના ગુણો જે છે એ આપણા ઉપર કેવી રીતે કાર્ય કરે છે અને આપણે કેવી રીતે બંધાયેલા છીએ પ્રકૃતિના ગુણો થકી। તો એ આપણને આજે ખૂબ સરસ રીતે ભગવાન આપણને સમજાવે છે આ અધ્યાયમાં। તો આ ચિત્ર પહેલા પણ આપણે જોઈ ગયા છીએ, તો આમાં શું કહેવા માંગે છે? અને હરે કૃષ્ણ કોણ બોલશે? હરે કૃષ્ણ। નવા પાર્ટિસિપન્ટ્સ मध्ये કોઈ? યસ, લીના માતાજીનો હેન્ડ રેઝ છે, બોલો માતાજી। આપણે આપણી ઇન્દ્રિયોના આધારે બધા જે ગુણો કર્મ જે છે એના આધારે આપણી ઇન્દ્રિયો ચાલે ને એ રીતે આપણને નચાવે છે। બરાબર છે। અને આ જે 3 કઠપુતલીઓ છે, જે 3 દોરીઓ દ્વારા નીચે કોણ છે? નીચે જે દેખાય છે બધા મનુષ્ય છે। યસ, મનુષ્યો છે। અને ઉપર જે છે ભગવાન શ્રી કૃષ્ણ। તો ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ ગુણાતીત છે, સર્વ ગુણોથી ઉપર છે। અને આ જે કઠપુતલીઓ જે છે એ પ્રકૃતિના 3 ગુણો છે, સત્વ ગુણ, રજસ અને તમસ। તો એ 3 ગુણો જે છે એ મનુષ્યોને નચાવી રહ્યા છે। જે નીચે મનુષ્યો દેખાય છે, મનુષ્ય એટલે એ નહીં, પણ આપણે બધા સજીવો જે છે એ બધા આવી ગયા એમાં। તો એ રીતે તો આપણને એમ થાય કે ભાઈ એટલે આ જે નીચે મનુષ્યો છે એ આપણું પ્રતિનિધિત્વ કરે છે। એટલે બધા જ જીવો લઈ લો એમાં, કે કોઈ પણ સજીવ જે છે એ આવી ગયા બધા, અને એ આપણે પ્રકૃતિના ગુણો દ્વારા બંધાયેલા છીએ। હવે આપણને એમ થાય કે હું તો સ્વતંત્ર છું, કોઈનો મારી ઉપર કંટ્રોલ નથી અને મારે જેમ કરવું હોય એમ હું કરું છું, આપણે એવું વિચારીએ। પણ આપણે જે છીએ એ શેનાથી બંધાયેલા છીએ? તો આ પ્રકૃતિના ગુણોથી બંધાયેલા છીએ, અને એ આપણને નચાવી રહ્યા છે। અર્જુનજીએ ભગવાનને પૂછેલું કે ભાઈ પાપ કર્મ કરવા નથી હોતા, તે છતાં પણ થઈ જાય છે, તો એ કેમ થઈ જાય છે? તો આજે ખૂબ આપણને આ અધ્યાયમાં સરસ રીતે ભગવાન છે સમજાવશે। તો ભગવાને કીધું છે કે દૈવી એશા ગુણમયી મમ માયા દુરત્યયા મામે વૈવ પ્રપદ્યંતે માયાતીતે તરંતિતે। એટલે ભગવાન જે છે
માયાની ઉપર છે, ગુણાતીત છે ભગવાન. પણ ભગવાન જે છે એ આ બધા ગુણોને બંધાયેલા નથી. ભગવાન કોઈ કર્મથી પણ બંધાયેલા નથી. એટલે ભગવાને આપણે કાલના અધ્યાયમાં જોયું હતું કે ભગવાનને નિર્ગુણ કયા છે. નિર્ગુણ એટલે એવું નહીં કે આપણે એ શબ્દની આપણે સમજવાની ભૂલ નહીં કરવાની કે નિર્ગુણ એટલે ગુણ વગરના, એવું સમજવાની ભૂલ અહીંયા કરવાની નથી. આપણે અહીંયા ભગવાન નિર્ગુણ એટલે કે નિર્ગુણ એટલે ભગવાન કોઈ ગુણથી બંધાતા નથી. એકચ્યુઅલી આ જે બધા ગુણો જે છે કે જે પણ છે એ બધા ભગવાનની પાસેથી જ આપણે આવેલા છીએ. અને પ્રકૃતિ પણ આપણે જોયું હતું કે પ્રકૃતિ ગુણોથી બંધાયેલી છે. અને જે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ જે તત્વો છે એ પણ ભગવાનની શક્તિ છે. એ પણ આપણે 7મા અધ્યાયમાં બતાવેલું ભગવાને કે મારી કઈ કઈ શક્તિઓ છે. અને આપણે ભગવાનને જાણવા હોય આ ભૌતિક જગતમાં તો આપણે કેવી રીતે જાણી શકીએ, તો એ પણ આપણને 7મા અધ્યાયમાં આપણે જોયું. તો આ જે પ્રકૃતિના ગુણો છે એ પણ આપણે ભગવાન પાસેથી જ આવ્યા છે. જે પણ આપણી જે બધી વૃત્તિઓ છે એ પણ ભગવાન પાસેથી આવેલી છે. પણ ભગવાન જે છે એ કોઈ આ કર્મોથી કે ગુણોથી બંધાતા નથી. એટલે ભગવાન કેવા છે? નિર્ગુણ છે. એટલા માટે અહીંયા આજે છે આને એકચ્યુઅલી આ જે આપણે ભૌતિક જગતમાં જે છીએ એ આપણે શેના કારણે છીએ એ પણ આપણે બધા સમજી ગયા છીએ હવે, કે આટલા અધ્યાય પછી આપણને ભગવાને સમજાવ્યું કે આપણે ભગવાનના ધામમાં હતા, ભગવાનની પાસે હતા, પણ આપણે ભગવાનની ઈર્ષા કરી, આપણે માલિકી ભાવનો ઈચ્છા કરી, મારે કંઈ કંટ્રોલ કરવું છે એવી ઈચ્છા કરી, અને એના માટે થઈ અને ભૌતિક જગતમાં આપણે બધા ફસાયેલા છીએ. અને આપણા કર્મોના અનુસાર આપણને શરીર મળે છે. એ પણ આપણે કાલના અધ્યાયમાં જોયું કે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ. ક્ષેત્ર એટલે શરીર અને ક્ષેત્રજ્ઞ એટલે શરીરને જાણવા વાળા. એટલે શરીરને જાણવા વાળા આપણે બે જણ હોઈએ, કે આપણે પોતે, કે આપણા શરીરને આપણે પોતે જાણીએ છીએ, અને ક્ષેત્રજ્ઞ એટલે ભગવાન છે એ બધા શરીરોને જાણવા વાળા. એટલે ક્ષેત્રજ્ઞ એટલે કે એક પરમાત્મા જાણે છે આપણા જીવોને, અને બીજો જે છે કે આપણે પોતે જાણીએ છીએ એટલે કે આત્મા. પણ આત્મા જે છે એ આ પ્રકૃતિના ગુણો દ્વારા બંધાયેલો છે અને મોહ માયામાં છીએ આપણે. એટલા માટે થઈ અને આપણા એ ગુણો દ્વારા આપણે કર્મ કરતા હોઈએ છીએ. તો આજે આપણે ખૂબ સરસ રીતે આ ગુણોને સમજીએ. તો આ 3 ગુણો જે છે એ બહુ પાવરફુલ છે. જન્મથી એ બંધાયેલા છે. એટલે હવે આ જે અર્જુનજીએ પ્રશ્ન પૂછેલો કે ભાઈ પાપ કર્મ કરવા નથી હોતા તે છતાં કેમ થાય છે, તો આત્માની ઈચ્છા ન હોવા છતાં પણ તે આપણે ઘણીવાર એવા કામોમાં જોડાઈ જઈએ છીએ અને આપણે ખેંચાઈ જઈએ છીએ. તો અને ગુણોની ઉપર કોણ છે? શ્રી કૃષ્ણ ભગવાન. ભગવાનનું જો શરણ લઈએ તો આપણે આ ગુણોની ચુંગાલમાંથી આપણે બચી શકીશું. તો એટલે આપણે આટલા અધ્યાયોમાં તો ભગવાને આટલી બધી વાર આપણને એટલા બધા પ્રમાણ આપી દીધા શ્લોક દ્વારા કે આ તું ભૌતિક જગતમાંથી કેવી રીતે છૂટી અને તું આવી શકીશ મારી પાસે. અને ભગવાન તો એવું ઈચ્છે જ છે કે મારા સંતાનો બધા મારી પાસે પાછા આવી જાય. તો આપણા પ્રકૃતિના ગુણો જે છે આપણને લાગે કે ભાઈ કંટ્રોલ નથી, મને તો હું તો સ્વતંત્ર છું, પણ એ રીતે આપણા ઉપર કોઈનો કંટ્રોલ છે તો આ પ્રકૃતિના ગુણોનો. એટલે અને એ પછી ગુણોના ઉપર પણ બોસના બોસ કોણ છે? ભગવાન છે. તો આ જ્ઞાન જે છે હવે ભગવાન આપણને આપશે. તો ભગવાન પહેલા શ્લોકમાં કહે છે, ભગવાને કહ્યું હવે હું તમને સમસ્ત જ્ઞાનમાં સર્વશ્રેષ્ઠ આ પરમ જ્ઞાનને પુનઃ કહીશ, જેને જાણ્યા પછી સમસ્ત મુનિઓએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. પરમ ભૂયઃ પ્રવક્ષ્યામિ જ્ઞાનાનામ જ્ઞાનમ ઉત્તમમ યજ જ્ઞાત્વા મુનયઃ સર્વે પરામ સિદ્ધિ મિતો ગતાઃ. તો ભગવાન કહે છે કે આ જ્ઞાનથી હવે પાછું જો અહીંયા આટલું બધું જ્ઞાન આટલા અધ્યાયોમાં આપી દીધું, હવે પાછા ભગવાન શું કે છે આપણને કે જે જ્ઞાન આપ્યું એના કરતા પણ સર્વશ્રેષ્ઠ જ્ઞાન હું આ આપું છું. આ જ્ઞાનને હું પુનઃ કહીશ. એટલે આ જે અધ્યાય જે છે એને હવે ભગવાન પાછું સર્વશ્રેષ્ઠ જ્ઞાન કે છે. અત્યાર સુધી જે જ્ઞાન આપ્યું એના કરતા પણ સર્વશ્રેષ્ઠ જ્ઞાન કે છે. અને એ પછી જાણ્યા પછી પણ ભગવાન કે છે કે સમસ્ત મુનિઓએ પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. તો બધા મહાત્માઓ, મુનિઓ, મહર્ષિઓ જે છે એ બધાએ આ જ્ઞાન દ્વારા સિદ્ધિ પ્રાપ્ત કરી છે. એટલે આ જ્ઞાન કેવું છે કે ભાઈ
એકદમ જે કે ને કે ગુહ્ય, ગુહ્ય તો કીધું જ તું, પહેલા ગુહ્ય ભક્તિનું જે રહસ્ય કીધું એને ગુહ્ય કીધું ભગવાને. હવે આ જ્ઞાનને ભગવાન કે છે સર્વશ્રેષ્ઠ જ્ઞાન. તો પૂર્વે જે અધ્યાયોમાં આપવામાં આવેલા જ્ઞાનથી પણ ભગવાને શ્રેષ્ઠ કીધું. અને પદ્મપુરાણ જે છે, પદ્મપુરાણ જે વેદવ્યાસજીએ બધા પુરાણો લખ્યા અને વેદો અને બધાનું જે જ્ઞાન લખ્યું, એમાં એકચ્યુઅલી તો ગીતાના દરેક અધ્યાયના અલગ અલગ મહાત્મય બતાવેલા છે. પણ આપણે અહીંયા બધા જે સાર જે છે, વેદો, પુરાણો, ઉપનિષદોનો સાર જે છે એ ભગવદ્ ગીતામાં છે. પણ આપણને એટલું સરસ આપણને આ ભગવદ્ ગીતાનું ભગવાને જ્ઞાન આપી દીધું છે. બધા જે વેદો, પુરાણો, ઉપનિષદોનું જ્ઞાન આ ભગવદ્ ગીતામાં છે. અને આ જ્ઞાન દ્વારા મુનિઓ સિદ્ધ થયેલા છે, પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. અને આપણે ગોલોક ચાટમાં જોયેલું કે આપણે ક્યાંથી ક્યાં ટ્રાવેલ કરવાનું છે. એટલે આ જે મહર્ષિઓ છે એ લોકોએ પણ સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે એવું અહીંયા ભગવાન કહી રહ્યા છે. પછી બીજા શ્લોકમાં ભગવાન કહે છે કે આ જ્ઞાનમાં સ્થિર થવાથી મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિને પ્રાપ્ત કરી શકે છે. આ પ્રમાણે સ્થિત થવાથી તે ન તો સૃષ્ટિના સમયે ઉત્પન્ન થાય છે ને ન તો પ્રલયને સમયે વિચલિત થાય છે. તો ભગવાન કહે છે ઇદમ જ્ઞાનમ ઉપાશ્રિત્ય મમ સાધર્મ્યમાગતઃ સર્ગેપી નોપજાયન્તે પ્રલયે ન વ્યથિન્તિ ચ. આપણું જે ભૌતિક જગતમાં આપણને એમ થાય કે જ્ઞાન જે મેળવીએ છીએ તે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોથી દૂષિત થયેલું હોય છે. પણ આ જ્ઞાન કેવું છે કે દિવ્ય જ્ઞાન કેવું છે કે ભૌતિક પ્રકૃતિનું જે જ્ઞાન છે એનાથી પણ દિવ્ય, ભગવાને અહીંયા દિવ્ય જ્ઞાન કીધું છે. દિવ્ય પ્રકૃતિને પામીશ તું, એવું ભગવાન અહીંયા કહી રહ્યા છે. એટલે અહીંયા ભગવાન જેવો નેચર આપણને પ્રાપ્ત થાય છે. આપણે પહેલા પણ વાત થઈ ગઈ હતી કે આધ્યાત્મિક જગત જે છે એ પ્રલયના કે વિનાશના સમયે પણ એનો વિનાશ થતો નથી. દિવ્ય જગત જે છે, દિવ્ય જગતના જે પણ ગ્રહો છે એ વિનાશ, સર્જન તો થયેલા આદિકાળથી સર્જન પામેલા છે અને એનો વિનાશ પણ થતો નથી. અને અહીંયા ભગવાન હવે શું કહે છે કે આ જ્ઞાનમાં જે સ્થિર થશે અને ભગવાનને જાણશે એ મારી દિવ્ય પ્રકૃતિને, એટલે કે મારા જેવા સ્વભાવને પ્રાપ્ત કરી શકે છે. અને જો એમાં આપણે સ્થિત થઈએ તો આપણે જ્યારે સૃષ્ટિનું સર્જન કે વિસર્જન થતું હોય ત્યારે આપણે વિચલિત ન થઈએ. તો આ મહર્ષિઓ અને આ જે મહાત્માઓ જે છે એ કેવા છે કે આ ભગવાન જેવા પ્રકૃતિને, સ્વભાવને પ્રાપ્ત કરી શકે અને આ સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે આવા મહાત્માઓ, ઋષિઓ, મહર્ષિઓએ. તો એ ભગવાન અહીંયા કહી રહ્યા છે કે આ જ્ઞાન, આ અધ્યાયમાં જે ભગવાન જ્ઞાન આપશે એ કેવું છે કે મારી જેવી દિવ્ય પ્રકૃતિને પ્રાપ્ત કરી શકે છે એવું આ જ્ઞાન છે, એવું ભગવાન અહીંયા આપણને સમજાવી રહ્યા છે. તો આધ્યાત્મિક જગતના કાર્યો, ગુણો બધું ત્યાં આધ્યાત્મિક હોય છે. આપણે પણ જો એવી ગતિ પ્રાપ્ત કરીએ તો આપણને પણ ત્યાં આધ્યાત્મિક શરીર મળે છે અને આ રીતે આપણે ભગવાનની સેવા ત્યાં કરી શકીએ છીએ. તો આધ્યાત્મિક જગત છે તે શાશ્વત છે, અવિનાશી છે એવું આપણને પહેલા પણ કહી દીધેલું ભગવાને. તો પ્રલય એટલે આપણે જે એક ટાઈમલાઈન પણ જોઈ હતી કે બ્રહ્માજીનું આયુષ્ય અને એ બધું આપણે જે જોયેલું કે કેટલું બધું હોય છે કે લાંબુ આયુષ્ય. તો એ જે આયુષ્ય બધાને આપણે જે બેન્ચમાર્ક, આપણું તો આપણે કેવું છે કે આપણે જે ચોમાસાના જીવડા જેવું છે આપણું આયુષ્ય. અને આ રીતે આપણે લાંબુ સર્જન અને વિનાશ જે છે ભગવાન જ્યારે બ્રહ્માંડો ઉત્પન્ન કરે છે, જ્યારે શ્વાસ કાઢે છે બહાર ત્યારે બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે અને શ્વાસ જ્યારે લે છે અંદર ત્યારે બ્રહ્માંડોનો વિલય થતો હોય છે. અને એ બધા જીવોને પોતાના ભગવાન જે છે પોતાની અંદર સમાવી લે છે. પણ એ જે અવધિ જે છે એ ખૂબ લાંબી હોય છે અને એમાં આપણા અનેક જન્મો થઈ ચૂક્યા હોય છે, એટલે આપણને એ ખબર પડતી નથી. પણ અહીંયા ભગવાન આપણને ખૂબ સરસ રીતે સમજાવે છે કે આ પ્રલય અને પ્રલયને સમયે, સૃષ્ટિના સમયે, ઉત્પન્ન સમયે અને પ્રલયને સમયે વિચલિત થતા નથી એવું ભગવાન અહીંયા આપણને સમજાવે છે. અહીંયા ખૂબ સુંદર ચિત્ર જે છે એમાં ભગવાનનું ધામ બતાવેલું છે, ભગવાન છે અને ભગવાનની સેવામાં જે ભગવાનના પાર્ષદો જે છે એ બધા ભગવાનની સેવામાં કેટલા વ્યસ્ત છે અને કેટલું સુંદર ચિત્ર છે. એટલે આપણે આ જોઈને એમ લાગી રહ્યું છે કે ભગવાનના જે આધ્યાત્મિક જગતમાં કેટલો વૈભવ હશે ભગવાનના ધામમાં. તો આ પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે કે આ વિચલિત થતા નથી.
ચોથા શ્લોકમાં ભગવાન કે છે સર્વ યોનિષુ કૌંતેય મૂર્તય સંભવતી યા તાસામ બ્રહ્મ મહદ્યોની અહમ બીજ પ્રદપિતા. તો આ પાછું ભગવાને અહીંયા કીધું કે અહમ બીજ પ્રદપિતા, બીજ આપનારો પિતા કોણ છે? ભગવાન છે. બધી યોનિઓમાં બીજ આપનાર પિતા. મહદ્યોની અહમ બીજ પ્રદપિતા. તો ભગવાને કીધું સર્વ યોનિષુ કૌંતેય, ભગવાન કે છે કે બધી યોનિઓમાં બીજ આપનાર પિતા કોણ છે? ભગવાન છે. તો જે શરીર છે તે માતા આપે છે અને જીવ જે છે તે પિતા આપે છે. તો શરીર છે માતામાંથી મળે છે, એટલે માતા પ્રકૃતિ જે છે એમાંથી આપણને શરીર મળે છે. જે આપણું શરીર જે છે પંચમહાભૂતોમાંથી બનેલું છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. અને આત્મા જે છે તે પિતા આપે છે, એટલે કે ભગવાન કૃષ્ણ. તો આપણે જે 84 લાખ યોનિમાં બીજ આપનાર પિતા ભગવાન કે છે હું છું. તો આપણે જોયું કે પ્રકૃતિ છે તે માતા છે, ભગવાનની શક્તિ છે. અને ભગવાન એ પ્રકૃતિને એમના દ્રષ્ટિપાત દ્વારા ગર્ભાન્વિત કરે છે, અને એ પછી આપણને આપણા કર્મો અનુસાર શરીર મળે છે. તો આ રીતે ભગવાન જો બીજ આપનાર પિતા ભગવાન છે, તો આપણે ભગવાનના સંતાનો થયા. એ રીતે અને આ જે વસુધૈવ કુટુંબકમની ભાવના, આ જે સ્લોગન જે આવ્યું એ ક્યાંથી આવ્યું? ભગવાને કીધું છે કે તમે મારા સંતાનો છે. બધા જે પણ સજીવો જે છે એ બધા ભગવાનના સંતાનો છે. એટલે ભગવાન ક્યારે પણ જો એક કીડી મરી જાય આપણા પગ નીચે આવીને કે કંઈ પણ હોય, તો એ ભગવાન ચલાવતા નથી. કેમ કે ભગવાન જે છે ભલે કર્મ અનુસાર એની એ યોની મળી છે કે એ રીતે, પણ ભગવાન જે છે એ ચલાવતા નથી. એટલે આપણને જે પાપ લાગે છે, કાલે પણ આપણે વાત થઈ ગઈ હતી કે ભાઈ આપણા પગ નીચે આવીને કીડી પણ મરી જાય છે, પણ એ જે ભોગયોની જે છે એમાં એને પાછું જેટલો કર્મ બાળવાના હોય એ પ્રમાણે એને પાછું એ જ શરીર મળે છે, એટલે એટલો ટાઈમ પૂરો કરવા માટે. એટલે એનું પાપ આપણને લાગે છે. તો આ રીતે આપણે એક સમજીએ તો આપણે વસુદેવ કુટુંબકમની ભાવના જે છે આ ભગવાને આ શ્લોકમાં આપણને આપી દીધી ને કહી દીધી. તો અને પછી ભગવાન કહે છે તાસામ બ્રહ્મ મહદ યોનિમ સર્વ યોનિષુ કૌંતેય. એટલે એમાં બધા પ્રાણીઓ, પક્ષીઓ, જળચર, વનસ્પતિ, ટોટલ પ્રકૃતિ જે પણ સજીવો છે બધા આવી ગયા. અને આપણે જેને કહેવાય કે પિતા પુત્ર અને પિતા માતા અને બધાનો સંબંધ કેવો હોય? આપણે આમ એકદમ જે ગાઢ હોય, પ્યોર હોય, ગાઢ સંબંધ હોય. અને પિતાને પણ કેવું હોય કે ભાઈ મારું સંતાન છે. આપણે આમ પિતા કેવું કે એને પૂરેપૂરું બધું આપવાનું એ કોશિશ કરે. આપણા ઘરમાં પણ જોયા હોય કે આપણે માતા પિતા હોય એ કેવું આપણા બાળકોને આપણે કેવું કેટલું સાચવતા હોઈએ. તો એ રીતે પણ ભગવાન જે છે એ પાલનહાર છે આપણા. અને આપણે એવી રીતે પણ આપણા જે સંબંધો જે છે આપણા કેવા હોય છે કે ભાઈ આપણા પડોશીના હોય કે મિત્રોના સંબંધ હોય, સગા સંબંધીઓ હોય, કેટલાય સંબંધો હોય, પણ ભગવાન સાથેનો આપણો જે સંબંધ છે એ કેવો છે? જન્મો જન્મનો સંબંધ છે. આપણા જે આ બધા સંબંધો છે એ આપણા અહીંયાના પૂરતા સંબંધો છે. આ જન્મમાં પછી નવો જન્મ આપણને ક્યાં મળશે, આપણું મૃત્યુ ક્યારે થશે, આપણને કોઈ વસ્તુની ખબર હોતી નથી. આપણા કર્મો પ્રમાણે આપણને કેવું શરીર પ્રાપ્ત થશે એ પણ આપણને ખબર હોતી નથી. તો આ શ્લોકમાંથી આપણે શું લેવાનું છે કે ભગવાનને ચોક્કસ આપણે પિતા તરીકે તો ભજી શકીએ અને એમને યાદ કરી શકીએ, જેથી આપણો એમની સાથેનો જે સંબંધ જે છે તે ગાઢ થઈ શકે અને એસ્ટાબ્લિશ થઈ શકે. બીજું એક લેવાનું છે કે બધા જીવો છે તેના પિતા ભગવાન છે. ભગવાનના સંતાનો છીએ આપણે બધા જીવો. એટલે જ્યારે પણ આપણે બીજાને નુકસાન કરવાનું કે નુકસાન પહોંચાડવાનું વિચારતા હોઈએ, કે કોઈની નિંદા કરવાનું આપણે જો મગજમાં વિચારીએ, તો એ આપણે ન કરવું જોઈએ. તો આ રીતે આપણે ભગવાનના સંતાનો છે. આપણને કોઈક વાર એવું છે ને, આપણે આ જે પ્રકૃતિના ગુણોમાં એટલા બધા બદ્ધ થયેલા છે, હજી આગળ આપણે ઘણું સમજીશું, પણ એ પ્રકૃતિના ગુણો દ્વારા આપણને એમ થાય છે કે ભાઈ આપણને કોઈએ નુકસાન પહોંચાડ્યું હોય ને, એટલે આપણને એક સમય માટે થોડો ક્રોધ આવી જાય કે ભાઈ હવે તો આને હું જોઈ લઈશ, એમ કરીને આપણે એવા થોડોક ક્રોધમાં આવી જઈએ છીએ. પણ એ જ્યારે ક્રોધ આવે ને ત્યારે આ શ્લોકને યાદ કરવાનો કે આ ભગવાન જે છે એ બીજ આપનારા પિતા છે. એટલે આ ખૂબ વિચારવાનું આપણે કે કોઈને નુકસાન પહોંચાડવાનું આપણે ન કરવું જોઈએ.
એટલે આપણે આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આપણે એક જ પિતાના સંતાનો છીએ. તો આ રીતે જરૂર એક ઘડી માટે આપણે વિચારવું જોઈએ કે આપણા પિતા કોણ છે એ આપણે વિચારવું જોઈએ. તો અને બીજું એક છે કે આ જે શ્લોક છે ને ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે એમાંથી આપણે એક બીજું એ પણ જોવું જોઈએ કે જે લોકો જે માંસાહાર કરે છે તેની હજી આગળ ભગવાન આપણને આજે બધું ગતિ પણ સમજાવશે કે કયા ગુણમાં હોઈએ અને આપણું મૃત્યુ થાય તો ક્યાં આપણને ગતિ મળે, શું થાય, એ બધું આ શ્લોક આગળ બધું આપણને આ અધ્યાયમાં ભગવાન સમજાવશે. પણ આપણે એક જ પિતાના સંતાનો છીએ એટલે એમાં પ્રાણીઓ, પશુઓ, પક્ષીઓ બધા જ આવી ગયા. અને આપણે આ જો માંસાહાર જે પણ કરે છે તેની ખૂબ અવગતિ થાય છે અને એ આપણે ન કરવું જોઈએ. અને પ્રકૃતિ એ આપણે જો કરીએ છીએ તો એ પ્રકૃતિના નિયમને ફોલો નથી કરી રહ્યા એવું આપણે કહી શકીએ. ભગવાનના કાયદાઓ જે છે પ્રકૃતિના કાયદાના વિરુદ્ધમાં જઈને આપણે વર્તીએ છીએ, કામ કરીએ છીએ, એટલા માટે આપણે દુઃખી થઈએ છીએ. તો એ ન કરવું જોઈએ. તો અહીંયા આ ફોટામાં ખૂબ સરસ જો ભગવાને જ્યારે સૃષ્ટિની રચના કરી ત્યારે સૌ પ્રથમ બ્રહ્માજીને પ્રગટ કર્યા. ભગવાને એમની નાભીમાંથી કમળ ઉત્પન્ન કરી અને બ્રહ્માજીની ઉત્પત્તિ કરી. એટલે બ્રહ્માજી જે છે એ સૌથી પહેલા જીવ જે છે સૃષ્ટિના, એટલે આપણા પિતામાં કહેવાય. અને જે ભગવાન જે છે એ આપણા પરમ પિતા છે. તો આ રીતે ભગવાન જે છે અને વેદોનું બધું જે જ્ઞાન જે છે એમને હૃદય દ્વારા આપે છે બ્રહ્માજીને. અને એ પછી બ્રહ્માજી તપ કરે છે અને બ્રહ્માજીને ખબર પડે છે કે ભાઈ મારે શું કરવાનું છે આ સૃષ્ટિમાં, હું જે આ ઉત્પન્ન થયો છું તો મારે શું મને કામ સોંપાયેલું છે. એટલે ભગવાને સૃષ્ટિની રચના કરવા માટે કીધું. અને ભગવાન જે છે એ બ્રહ્માજી આગળ પછી અને એટલે બ્રહ્માજીથી પછી આગળ બધી સૃષ્ટિની રચના થાય છે. આ બધું સરસ ભાગવતમમાં બધું વર્ણન આપેલું છે. ભાગવતમ પણ જરૂરથી વાંચવું જોઈએ. તો આ રીતે આપણે આ જે પણ બધા સજીવો જે છે એ પરમ પિતા ભગવાને કીધું કે હું બીજ આપનારો પિતા હું છું. એટલે આપણે કોઈને પણ નુકસાન પહોંચાડવા માટે અત્યારના આપણે જોઈ રહ્યા છીએ કે પશુ હત્યા થઈ રહી છે કે જે પણ કઈ જીવ દયા આપણે રાખવી જોઈએ. અને આ જે અત્યારે પણ ઘણા બધા એવા ફિલ્ડમાં એટલું બધું એવું કામ થઈ રહ્યું છે કે આ પ્રકૃતિના કાયદાની વિરોધમાં છે અને એ આપણે એના માટે થઈને દુઃખી થઈએ છીએ. તો આ રીતે બધા જીવો જે છે સર્વત્ર રહેલા છે. એટલે પૃથ્વીમાં, જળમાં, અગ્નિમાં બધે જ જીવો જે છે એ પ્રકૃતિમાં રહેલા છે. અને આપણે પણ બધા જે જીવો આપણે પણ મનુષ્યો છે એ પણ આપણે ભગવાનના સંતાનો છીએ. અને પોતપોતાના કર્મ અનુસાર બધાને શરીર મળતા હોય છે અને ગુણો અનુસાર શરીર આપવામાં આવે છે. તો આ રીતે આ પણ ખૂબ સુંદર સમજવાનું છે કે આપણે એમ સમજીએ કે ભાઈ આપણને મનુષ્ય અવતાર મળ્યો એટલે પછી આપણી નીચે અવગતિ નહીં થાય એવું નથી. હજી પણ આગળ ભગવાન આપણને બહુ સરસ રીતે હજી આગળ સમજાવશે. હવે કે છે સત્વમ રજસ્તમ ઇતિ ગુણા પ્રકૃતિમ સંભવા નિબધ્નન્તિ મહાબાહો દેહે દેહી નમ વ્યયમ. ભૌતિક પ્રકૃતિ ત્રણ ગુણોથી યુક્ત છે. તે છે સત, રજો, તમો ગુણ. હે મહાબાહુ અર્જુન, જ્યારે શાશ્વત જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે તે આ ગુણોથી બંધાઈ જાય છે. તો નિબધ્નન્તિ એટલે બાંધે છે, બદ્ધ કરે છે. મહાબાહો પાછું અહીંયા ભગવાન જો જ્ઞાન આપી રહ્યા છે પણ અને હવે અર્જુનજીનો મોહ દૂર થઈ ગયો છે. વિશ્વરૂપ જોયા પછી ભગવાનનો અર્જુનજીનો મોહ દૂર થઈ ગયો છે. હવે ભગવાન જે જ્ઞાન આપે છે અર્જુનજી સરસ રીતે લઈ રહ્યા છે. અને પાછું પણ ભગવાન જે છે જ્ઞાન આપે છે છતાં પણ એમનું જે મોરલ જે છે હાઈ કરતા રહે છે. અને આપણે તો ઘણીવાર આપણે કોઈને કેવું હોય તો આપણે તો એમ કહી દઈએ કે અને આટલું સરસ મહાબાહુ કેવા વિશેષણો આપીને અર્જુનજીને કહી રહ્યા છે ભગવાન. આપણે કોઈને કેવું હોય તો આપણે તો કેવું કે ભાઈ તારામાં આટલી બુદ્ધિ નથી, કાંઈ ખબર નથી પડતી તને. એટલે આવી રીતે ઘણીવાર કોઈને આવા વાક્યો આપણે કહી દેતા હોય છે. પણ એ રીતે ન કહેવું જોઈએ. સામેવાળાના ગુણોને હાઇલાઇટ કરીને આપણે થોડીક આપણી સમજ કેળવી અને પછી આ રીતે કહેવું જોઈએ. આ બધું જે છે ને આમાંથી બધા શ્લોકોમાંથી ખૂબ સરસ બોધપાઠ લેવા જેવા છે. તો આ
અને બીજું છે કે દેહે દેહિનમ અવ્યયમ નિબધ્નંતિ, પ્રકૃતિના 3 ગુણોથી બંધાઈ જઈએ છે એવું અહીંયા ભગવાન કહે છે. તો અને આપણને એમ લાગે કે ભાઈ હું ક્યાં બંધાયેલો છું, ખબર તો પડતી નથી કે ભાઈ હું બંધાયેલો છું, મારે તો જે કરવું હોય એ હું કરી શકું છું. આપણને એવું લાગી રહ્યું છે, પણ આપણે કેવા છીએ, અજ્ઞાનમાં છીએ, એટલા માટે આ બધું આપણને લાગી રહ્યું છે. હવે ભગવાન કે છે, હવે જે છે હવે ભગવાન આગળ ગુણો માટે કહી રહ્યા છે કે આ પહેલા કીધું કે પ્રકૃતિના ગુણો દ્વારા આપણે બદ્ધ થઈએ છીએ. હવે ભગવાન ગુણો એક એક ગુણને સમજાવે છે. તત્ર સત્વમ નિર્મલત્વાત પ્રકાશ કમનામયમ સુખ સંગેન બદનાતિ જ્ઞાન સંગેન ચાનગ. હે નિષ્પાપ, સત્વગુણ અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ આપનારો અને મનુષ્યને સર્વ પાપ કર્મોથી મુક્ત કરનારો છે. જે મનુષ્ય આ ગુણમાં અવસ્થિત હોય છે તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. હવે અહીંયા પાછું ભગવાને અર્જુનજીને ચાનગ, જ્ઞાન સંઘેન ચ અનગ, અનગ એટલે પાપ, નિષ્પાપ, ભગવાને અર્જુનજીને નિષ્પાપ કીધા. તો હવે આપણે આ શ્લોકમાંથી પાછું સમજવાનું છે કે જો આપણે પણ પાપોથી મુક્ત થઈશું તો આપણું આ જે જ્ઞાન છે ભગવદ્ ગીતાનું એ આપણામાં અંદર ઉતરશે. તો પહેલા તો સત્વગુણમાં આવવા માટે આપણે આ પાપ કર્મોથી છૂટવું પડે, અને એ છૂટવા માટે આપણે ભક્તિ સેવાનો માર્ગ ભગવાને આપણને આગલા 6 અધ્યાયોમાં બતાવી દીધો, અને આગળ પણ કીધેલું કે તું મારામાં મન એકાગ્ર કરીશ તો તને હું પાપમાંથી મુક્ત કરીશ. તો આ રીતે ભગવાને હવે આપણને એમ થાય કે ભાઈ સત્વગુણ જે છે એટલે શું, કે ભાઈ સત્વગુણ એટલે આપણે જે ભક્તિમય સેવા કરી અને જે આપણે કાલે પણ જે ગુણો ભગવાને આપણને દર્શાવેલા કે નમ્રતા, વિનમ્રતા, આત્મસંતોષ, પછી તુષ્ટિ જે હોય, એટલે એ બધા આપણે કાલે સરસ ગુણોના વર્ણન ભગવાને આપણને બતાવેલા કે એ બધા સહિષ્ણુતા, સરળતા, એ બધા જે ગુણો જે છે એ ભક્તિ સેવા દ્વારા ડેવલપ થાય, અને એ ડેવલપ થયા પછી આપણે સત્વગુણમાં આવીએ, અને સત્વગુણમાં આવ્યા પછી આપણે કેવું કે આપણને થોડુંક, આપણે કાલે અન્નમય કોષ, પ્રાણમય કોષ એ પણ જોયેલું કે અન્નમય કોષમાં કેવું હોય કે ભાઈ બધાને ખાલી કોઈને એવું જ હોય કે ભાઈ મને 2 ટંક ભોજન મળી જાય છે ને, ખાવા પીવા મળી જાય છે ને, પછી એનાથી બિયોન્ડ કંઈ વિચારે જ નહીં કે હું કોણ છું અને હું ક્યાંથી આવ્યો છું ને એ રીતે. એ પછી આપણે પ્રાણમય કોષ જોયેલો કે પ્રાણમય કોષ એટલે કે રજોગુણમાં આવે ટોટલી, કે એટલે બધી ઈચ્છાઓ આપણી જેને કહેવાય ને કે આપણી હાયર બધી ઈચ્છાઓ, કામ સકામ કર્મ જેને કહી શકીએ આપણે, તો એ એટલે અને ઈચ્છાઓ માટે થઈ અને આપણે પાછા દોડીએ, ભાગીએ એને ઈચ્છાઓને પૂરી કરવા માટે. તો આ રીતે સત્વગુણ જે છે એ પણ ભગવાન કહે છે કે મનુષ્યને સર્વ પાપ કર્મથી મુક્ત કરનારો હોય છે, પણ એ પણ આ ગુણમાં અવસ્થિત હોય છે, પણ એ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે. હવે સત્વગુણમાં આવી ગયા, હવે આપણને જ્ઞાન પણ આવી ગયું, ભગવદ્ ગીતાનું આપણને જ્ઞાન પણ મળ્યું, અને એ કરી અને પછી આપણે શું કરીએ કે ભાઈ જ્ઞાન મળ્યું કે ભગવદ્ ગીતાનું જ્ઞાન મળી ગયું અને આપણને જાણી લીધું કે આપણે શરીર છીએ, આત્મા, આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, એ પણ જાણી લીધું, પણ આપણે આપણી જે શરીર માટેની ઈચ્છાઓ જે છે એ અંદર આપણા દિલના ખૂણે કે મનના ખૂણે એ બધી રહેલી છે, અને એ માટે થઈ અને આપણે કેવું કરીએ કે પુણ્ય, દાન, કર્મ જે બધા આપણે કરીએ, વ્રત તપ કરીએ, દાન ધર્મ કરીએ, તપ કરીએ, તો એ બધું આપણે કરીએ અને પુણ્ય કર્મો કરીએ, એટલે એ પણ ભગવાન અહીંયા શું કહે છે કે સત્વગુણમાં આવતું નથી, એમાં સત્વગુણમાં સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જઈએ છીએ આપણે. તો ભગવાન અહીંયા કહે છે કે સત્વગુણમાં પણ બંધાઈએ છીએ 2 રીતે, સુખ સંગેન ભગવાને કીધું અને જ્ઞાન સંગેન. એટલે સત્વગુણમાં સુખ બહુ મળે આપણને ભગવાન, આપણી ભક્તિ અધૂરી રહી જાય તો આપણે નવા જન્મમાં આપણને એવી અનુકૂળતા પણ કરી આપે કે આપણને પહેલા પણ ભગવાને કીધેલું કે એવા શ્રીમંત ઘરમાં આપણને જન્મ મળે કે જ્યાં આર્થિક જરૂરિયાત માટે આપણે બહુ મહેનત ન કરવી પડે, પણ એ પછી પણ આપણે દાન પુણ્ય કર્મ કરીએ, એ આપણે ભગવાનના કર્મો કરીએ, પણ અંદર જે આપણે જે ઈચ્છાઓ જે છે કે ભાઈ આ ઈચ્છા પૂરી કરવા માટે થઈને એ કર્મ કરીએ, યજ્ઞ, તપ, દાન અને ધર્મ કરીએ,
કે આપણે ઘણા લોકો કેવા હોય કે ભાઈ સમાજમાં મને માન મળે એટલે આપણે સુખી કુટુંબ ના હોય તો કોઈ દવાખાનામાં હોસ્પિટલો બંધાવે, કોઈ એવા કોઈ જરૂરિયાતોને હેલ્પ કરે, એ પછી કે ભાઈ સમાજમાં દાન કરે. તો આ રીતે જે બધા દાન જે છે કે કોઈ હોસ્પિટલ બંધાવે, કોઈ એટલે એ રીતે જે અલગ અલગ બધી જે કર્મો થતા હોય, પણ એની પાછળ ઈચ્છા શું હોય કે ભાઈ મને સમાજમાં માન સન્માન મળે, એ પછી કે ભાઈ મારી પાસે આટલા રૂપિયા છે ને આ છે તો હું એક સિક્યોરિટી હોય કે ભાઈ આ સિક્યોરિટી માટે મારે જવું છે, એટલે એ સિક્યોરિટી કરે કે ભાઈ જીવનની સિક્યોરિટી માટે મારે આટલા પૈસા ભેગા કરવા છે. તો આ રીતે, અને એ પછી પાછું એને ભોગવવાની એટલી ઈચ્છાઓ થાય કે સુખ આવે એટલે પછી શું થાય કે ભાઈ હજી મારી પાસે આ હોવું જોઈએ, હજી મારી પાસે પેલું હોવું જોઈએ. એટલે એ જે બધી ઈચ્છાઓ છે તો પૂરી થવાની જ નથી. એક ઈચ્છા પૂરી થઈ કે બીજી ઈચ્છા તો ચાલુ રહેવાની જ છે. પણ સત્વગુણમાં આવીએ છીએ તો આપણે સુખ અને જ્ઞાનથી બંધાઈ જઈએ છીએ. હવે જ્ઞાન પણ આવી ગયું તો જ્ઞાનમાં પણ એવું થાય કે મોટા મોટા ફિલોસોફર હોય, સાયન્ટિસ્ટ હોય, તત્વજ્ઞાની હોય, તત્વચિંતકો હોય, એમને જ્ઞાન દ્વારા ખૂબ બધું ધન મળ્યું હોય, સુખ શાંતિ મળી હોય, એટલે એનાથી એ લોકો બંધાઈ જાય. આપણને પણ ઘણીવાર એવું થાય કે આપણા સુખ આવી જાય એટલે પછી આપણે એને ભોગવવાની વધારે ને વધારે ઈચ્છા થાય. એટલે આપણે સત્વગુણમાં શેનાથી બંધાઈએ? સુખ અને જ્ઞાનથી. અને એ સકામ કર્મોની ઈચ્છા, એટલે કે ઈચ્છા માટે થઈ અને આપણે પછી ભગવાને જો પહેલા બી કીધું હતું કે દેવી દેવતાઓને આપણે પૂજીએ છીએ, યજ્ઞ તપ કરીએ, યજ્ઞો કરાવીએ, પૂજાઓ કરાવીએ, તો આ બધું શું છે કે આપણે સુખથી બંધાઈ જઈએ છીએ અને એમાં પછી આપણને કર્મના બંધનો લાગે છે. તો આ રીતે આપણે એક આપણને માન સન્માનની જે ઈચ્છા થઈ જાય અને એ પછી આપણને આ સુખ અને જ્ઞાનથી આપણે બદ્ધ થઈ જતા હોઈએ છીએ. તો આ આપણે એક હિરણ્યકશ્યપુનું પણ ઉદાહરણ લીધું હતું કે આ જન્મમાં એટલે કેવું કે હિરણ્યકશ્યપુ પૃથ્વીનો મોટો સમ્રાટ હતો, રાજા હતો, અને એને કેવું કે અમરત્વ જોઈતું હતું. અમરત્વ શેના માટે જોઈતું હતું કે ભાઈ હું જે અત્યારે જે ભોગવી રહ્યો છું, રાજ્ય અને પૃથ્વીનો સમ્રાટ છું અને આ બધું જે સુખ ભોગવી રહ્યું છું એવું મને જન્મો જન્મ સુધી હું ભોગવતો રહું, એના માટે થઈ અને એ અમરત્વ પ્રાપ્ત કરવા માટે તપ કરતા હતા. તો આ રીતે આપણને પણ આપણે કેવું થાય કે આપણને પણ આપણે સુખ આવે થોડું એટલે આપણને એમ થાય કે લાવ આપણે પુણ્ય કર્મો કરીએ. પણ એ પુણ્ય કર્મો કરવામાં પણ આપણે આ જ્ઞાન અને સુખ દ્વારા આપણે બદ્ધ થઈ જતા હોઈએ છીએ અને આપણે બંધાઈ જતા હોઈએ છીએ કર્મના બંધનોમાં, અને આપણે જન્મ મરણ ચક્રના ઓલામાં ફસાતા હોઈએ છીએ. તો આ રીતે ભગવાન અહીંયા સત્વગુણનું કે છે. સત્વગુણમાં આપણે આવીએ તો પાપમાંથી મુક્ત, એટલે ખરાબ વિચારો આપણને જે બી ખરાબ વિચારો આપણા દૂર થતા હોય છે અને સારા વિચારો આપણે કરતા હોઈએ સત્વગુણમાં હોઈએ ત્યારે. એ પછી ભગવાન રજોગુણ માટે કહી રહ્યા છે કે રજો રાગાત્મકમ વિદ્ધિ તૃષ્ણા સંગ સમુદ્ભવમ તન્નિબધ્નાતિ કૌંતેય કર્મ સંગેન દેહિનમ. હે કુંતી પુત્ર, રજોગુણની ઉત્પત્તિ અસીમ આકાંક્ષા, અમર્યાદિત ઈચ્છા તથા તૃષ્ણાને કારણે થાય છે અને આથી જ દેહધારી જીવ સકામ કર્મથી બંધાઈ જાય છે. હવે અહીંયા ભગવાને કીધું અનલિમિટેડ ડિઝાયર. હવે ઘણીવાર જો ઘણા બધાને કેવું હોય કે ભાઈ મારે તો માઉન્ટ એવરેસ્ટ સર કરવો છે, એ પછી બિલ ગેટ્સ જેટલા પૈસા ઉભા કરવા છે, એ પછી બ્યુટી કોન્ટેસ્ટ એટલે હું બ્યુટીફુલ હોવી જોઈએ, બ્યુટી કોન્ટેસ્ટમાં કેટલા જણા ભાગ લેતા હોય છે, એ પછી અને ઘણા તો એટલા આમ એવી ઈચ્છાવાળા હોય કે ભાઈ મારે એટલું ભણવું છે ને કે હું ખૂબ બધા પૈસા કમાઈ શકું. એટલે અત્યારની જે ડેફિનેશન જે છે કે કામ કરવાની એ બધી આખી ચેન્જ થઈ ગઈ છે. આપણે શેના માટે કામ કરીએ? 12-18 કલાક કામ કરવા માટે કે ભાઈ આપણી આ બધી આકાંક્ષાઓ, અમર્યાદિત ઈચ્છાઓ કે અને તૃષ્ણા જે કહેવાય, તો ભગવાન કહે છે કે દેહધારી જીવ સકામ કર્મથી બંધાઈ જાય છે. સકામ કર્મો એટલે કે આપણે જે ઈચ્છાઓ સાથે આપણે કંઈક ઈચ્છાઓ કરીએ અને એના માટે આપણે જે કર્મ કરીએ, આપણા શરીરના જે ભોગો ભોગવવા માટે થઈને આપણે જે કામ કરીએ એને સકામ કર્મ કહેવાય. તો એટલે
આ રીતે આપણે બંધાતા હોઈએ છીએ કે એ ઈચ્છાઓ આને પૂરી કરવા માટે થઈ અને આપણું જે લાઈફસ્ટાઈલ જે છે, આપણું જે જીવન ધોરણ છે એ એટલું ઊંચું આવી ગયું છે ને એને મેન્ટેન કરવા માટે થઈને આપણે પછી ખરા ખોટા કામ કરતા હોઈએ છીએ અને એ આપણે એના દ્વારા આપણે બંધાઈ જતા હોઈએ. પણ અહીંયા શું કીધું ભગવાને કે એ રજોગુણનું પ્રતીક છે, એટલે એ રજોગુણમાં હોઈએ ત્યારે આપણે આ બધા કામ કરતા હોઈએ છીએ. તો મેજોરિટી પીપલ આપણે એમાં આવી જઈએ, હું તમે બધા આપણે એ રીતે આપણે કહેવાય કે આપણે બધા રજોગુણ દ્વારા આ કર્મ કરતા હોઈએ છીએ. અત્યારે જે બધા કામ બહુ કરતા હોય ને તો અત્યારની ડેફિનેશન કેવી છે કે ભાઈ હા કેટલો પેશનેટ માણસ છે, કે ભાઈ કેટલો મહેનતુ માણસ છે, સખત કામ કરે છે, એના પોતાના ધ્યેયને પામવા માટે કેટલું કામ કરે છે. વેરી નાઇસ, બહુ સરસ. અને પાછું પીપલ એડમાયર, પેશનેટ પીપલ જે હોય એને પાછું પીપલ એટલે જે બીજા લોકો હોય એને એને એડમાયર કરતા હોય કે હા ખૂબ સરસ એમ. એટલે આજે ભગવાન અહીંયા શું કે છે કે અસીમ આકાંક્ષાઓ, ઈચ્છાઓ, અમર્યાદિત ઈચ્છાઓ અને આ ભોગવી લઉં, પેલું ભોગવી લઉં, એનાથી શું થાય આપણે, અને ઘણીવાર તો આપણે કેવું કે ભાઈ નાના ઘરમાં રહેતા હોય એટલે આપણને 2 બેડરૂમ હોલ કિચન લેવાની ઈચ્છા થાય, એ પછી પાછું આપણને થોડુંક સુખ આવે એટલે આપણને એમ થાય કે લાવ હજી થોડું મોટું ઘર હોવું જોઈએ. એ પછી એમાં પાછું થોડુંક આપણે હજી એ સકામ કર્મો કરીને આપણે થોડીક મહેનત કરીને વધારે કંઈક આપણને મળે એટલે પાછું આપણે બંગલો લેવાનું વિચારીએ. એટલે આ બધી જે ઈચ્છાઓ જે છે એને એ મેળવવા માટે આપણે વધારે ને વધારે કામ કરીએ અને ગાંડાની જેમ આપણે પૈસાની પાછળ ભાગીએ, કર્મો પછી એવા કરીએ કે એનાથી આપણને એને શક્તિ મળે, ખ્યાતિ મળે, મારી નામ થાય, મારું નામ થાય. એટલે આ બધી જે ઈચ્છાઓ જે છે એ આ રજોગુણનું પ્રતીક છે. ભગવાને અહીંયા કીધું આપણને કે આ ઉત્પત્તિ જે છે, આકાંક્ષા, અમર્યાદિત ઈચ્છા, એટલે એ રજોગુણમાં આપણે આવી અને એ કામ કરીએ છીએ. પણ અત્યારે જે દેખાદેખી, કમ્પેરિઝન આ બધાથી શું થાય છે, વ્યક્તિ આપણે સકામ કર્મમાં બંધાઈ જઈએ છીએ. એટલે સકામ કર્મ એટલે આપણે ખૂબ સરસ રીતે પણ સમજ્યા છે કે ફળ મેળવવાની ઈચ્છાથી કરવામાં આવેલા કર્મો. પછી એમાં પાછું બધું આવી જાય. હા, યજ્ઞ, દાન, તપ એ પણ જો કોઈ ઈચ્છા સાથે કરવામાં આવે તો એ પણ રજોગુણમાં કરવામાં આવેલા ગણાય. આપણે એ પછી કોઈ પણ કરીએ, આપણે ભગવાનનું કામ પણ કરીએ તો પણ જો એ આવી ઈચ્છાઓ સાથે આપણે કરીએ તો પણ એ રજોગુણમાં આવી ગયેલું કહેવાય છે. એટલે અને અત્યારે આપણે ઘણીવાર તો આશીર્વાદ પણ જે બાળકોને આપતા હોઈએ ને કે ભાઈ હા બેટા ખૂબ બધું કમાજે, ખૂબ મોટો થજે, ખૂબ બધું ધન કમાજે, મોટો થઈને અમેરિકા જજે, આમ કરજે, પેલું કરજે. પણ આપણે કાલે જોયું હતું શરીરની અવસ્થાઓ, જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્ત. એટલે આપણે એકચ્યુઅલી આ બધા વિચારો આવા જ કરતા હોઈએ છીએ કે ભાઈ મારા શરીરના ભોગો ભોગવવા માટે થઈને આપણે બધા જે આખા દિવસમાં જે વિચારો કરતા હોય એ પછી સ્વપ્નમાં પણ આવે કે મારે આ કરી લેવું છે, પેલું કરી લેવું છે. એટલે આખો જે માઇન્ડમાં આ જ બધું ચાલતું હોય એટલે આપણું મન પણ છે એ ભગવાન તરફ આગળ જતું નથી. તો આ રીતે આપણે રજોગુણમાં આ બંધાઈ જઈએ છીએ, સકામ કર્મથી બંધાઈએ છીએ. તો અને એ પછી કર્મના બંધનો જે આપણને લાગે છે એ બંધનો દ્વારા પાછું આપણને નવું શરીર મળે છે અને એ નવા શરીરમાં પછી આપણે ફરતા જ રહીએ છીએ આ પૃથ્વી ઉપર. તો આ રીતે ભગવાન હવે 8મા શ્લોકમાં કહે છે, તમો ગુણ માટે હવે ભગવાન કહી રહ્યા છે, હે ભરતપુત્ર એમ જાણી લે કે અજ્ઞાનથી ઉત્પન્ન થતો તમો ગુણ સર્વ દેહધારી જીવોનો મોહ છે. આ ગુણના પ્રતિકૂળ પાગલ પણ પ્રમાદ, આળસ તથા નિંદ્રા હોય છે કે જે બધા જીવને બાંધે છે. હવે તમો ગુણ કેવું છે કે આપણે તમો ગુણ આપણે કાલે જોયો તો અન્નમય કોષ કે કેવું કે ખાવું પીવું પડ્યા રહેવું, અને એટલે આ કે એ તમો ગુણનું પ્રતીક છે. એ એટલે કેવા કે અજ્ઞાનમાં જ હોય, પછી એનાથી ઉપર ઉઠીને કંઈ કરવું જ ન હોય એટલા માટે. અને એ પછી કેવું આળસ, નિદ્રા, એટલે કે 10-10, 12 કલાક સુતા રહે. એકચ્યુઅલી 6 કે 8 કલાકની ઊંઘ મર્યાદિત એટલે પૂરતી હોય, પણ એ પછી એ વધારે સુયા કરવાનું, ખાવું, ઊંઘવું, પીવું, બસ એ જ. એના સિવાય કઈ બીજું દેખાય જ નહીં કે આગળ ભલે બુદ્ધિશાળી હોય, સક્રિય એટલે કે બધું કરવાની એલી હોય કે અંદર કે ભાઈ મારે આ કરવું છે, પણ તે છતાં પણ એ તમો ગુણમાં આવી અને આ રીતે મનુષ્ય જે છે એ વર્તતા હોય છે. એટલે પ્રભુપાદ તો કહે છે કે ભાઈ એ તો પશુઓ પણ કરતા હોય છે, ખાવું પીવું, ઊંઘવું, મૈથુન ને સ્વરક્ષણ એ તો પશુઓ પણ કરતા હોય છે. પણ આપણે જે છીએ
એ આપણને મનુષ્ય જીવનમાં આપણને શાસ્ત્રોનું જ્ઞાન મળ્યું છે, આપણને ભગવાને બુદ્ધિ આપી છે વિચારવા માટે, તો આપણે તો એનાથી ઉપર ઉઠી અને કંઈક કરવું જ જોઈએ. તો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે પાન, તમાકુ, સિગારેટ, ડ્રિંક્સ, અને અત્યારે તો જે ડ્રિંક લે એને તો સ્ટેટસ ગણવામાં આવે છે, અને આપણને પાછું કે તમે નથી લેતા. હવે તો પાછું ઘરમાં નાના નાના બાર બી બનાવે છે લોકો, બધી આપણે એમ ઘણા જોઈએ ને તો, અને પાછા પ્રાઉડથી કે પણ ખરા કે ભાઈ અમે તો ઘરમાં બાર બનાવે છે. શું કે ભાઈ મિત્રો આવે કરે ને તો જરા મજા આવે એમ બેસીએ કરીએ તો. એટલે આનંદ કરવાની જે ડેફિનેશન છે એ ચેન્જ થતી જાય છે. એટલે આ જે મનુષ્ય છે તમો ગુણમાં રહી અને આ બધા કામ કરતા હોય છે. તો આ તમો ગુણ જે છે આપણે કાલે જોયું તું અન્નમય કોષ, એટલે આપણે એ તમો ગુણ જે છે સૌથી ખરાબ છે. તો ભગવાન હવે આગળ કે છે 9મા શ્લોકમાં, હે ભરતપુત્ર, સત્વગુણ મનુષ્યને સુખથી બાંધે છે, રજોગુણ સકામ કર્મથી બાંધે છે, અને તમોગુણ મનુષ્યના જ્ઞાનને ઢાંકીને તેને પ્રમાદથી બાંધે છે. તો આપણે કાલે ખૂબ સરસ રીતે બધા શરીરની જે અવસ્થાઓ છે એને બધાને સમજ્યા હતા કે ભાઈ જે અન્નમય કોષ છે તમો ગુણમાં આવે, એ પછી આગળ જઈએ તો પ્રાણમય કોષ જે છે એ રજોગુણ આવે, અને એ પછી જે છે કે મનોમય, એટલે કે આપણે હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ કરજો, મ્યુટ રાખજો. તો એ પછી જે મનોમય કોષ જે છે એ સત્વગુણમાં આપણે થોડાક આગળ આવીએ એટલે આપણને થોડુંક જ્ઞાન થાય, આપણને જિજ્ઞાસા થાય કે ભાઈ આપણે કોણ છીએ, આપણે ક્યાંથી આવ્યા છીએ, અને એ બધી જાણવાની ઈચ્છા થાય, ભગવદ્ ગીતાને જાણવાની ઈચ્છા થાય. અને એ પછી આપણે એ બધું જાણીએ એટલે આપણને શું થાય, આપણને પુણ્ય કર્મ કરવાની ઈચ્છા થાય કે ભાઈ લાવો આપણે સારા કર્મો કરીએ તો આપણને આપણે જ્ઞાન, એટલે આપણે વ્રત, તપ, જે દાન, યજ્ઞો કરીએ અને એ દ્વારા પછી આપણને આપણે દેવી દેવતાઓને પૂજીએ કે ભાઈ આપણને ફળ મળે, અને એ રીતે આપણે સુખ, એટલે જ્યારે સુખ આવે એટલે આપણે આ રીતે વિચારીએ કે ભાઈ આપણે થોડા પુણ્ય કર્મો કરતા થઈએ, અને એ પછી શું થાય કે ભાઈ થોડુંક સુખ આવે એટલે આપણને એ વધારે ભોગવવાની ઈચ્છા થાય. તો આ રીતે એ પછી એ વધારે ભોગવવાની ઈચ્છા થાય એટલે પછી એમાં આપણે બંધાઈએ. તો ભગવાન અહીંયા કે છે સત્વગુણ મનુષ્યને સુખથી બાંધે છે, રજોગુણ સકામ કર્મથી બાંધે છે, અને તમો ગુણ જે છે મનુષ્યના જ્ઞાનને ઢાંકીને તેને પ્રમાદથી બાંધે છે. એટલે ભગવાન અહીંયા શું કહી રહ્યા છે કે જો આપણે સત્વગુણમાં આપણે પુણ્ય કર્મો પણ કર્યા સારા એવા, પણ મનમાં આપણે જે ઈચ્છાઓ કરી તો એ પણ રજોગુણમાં કરેલા કર્મ જ કહેવાય. તો અહીંયા ભગવાન કે છે કે 3 ગુણો છે, પણ 3 ગુણો છે તેમાં ક્યાંક ને ક્યાંક તો આપણે બંધાઈએ છીએ. તો સત્વગુણમાં આપણે સોનાની સાંકળથી બંધાઈએ છીએ, પછી રજોગુણમાં આપણે ચાંદીની સાંકળથી બંધાઈએ છીએ, અને અલ્ટિમેટ આપણે તમો ગુણ જે છે એમાં લોઢાની સાંકળથી બંધાઈએ છીએ. પણ બધામાં ગુણોમાં બંધાવાનું તો છે જ, પણ આનાથી ઉપર એક શુદ્ધ સત્વગુણ પણ હોય છે. તો આપણે જે ભગવાને કીધું પહેલા શ્લોકમાં કે જે પરમ સિદ્ધિ પામ્યા છે, જે ઋષિઓ, મુનિઓ, જે મહર્ષિઓ, તો એ બધા કેવા સત્વગુણમાં રહી અને બધા એકચ્યુઅલી વૈદિક કાળમાં જે આ સત્વગુણ જે છે એ સત્વગુણ કહેવાતો, પણ અત્યારે આપણે જો એની ડેફિનેશન આપણે કરીએ તો આપણે શુદ્ધ સત્વમાં આવવાનું છે. તો આ રીતે ભગવાન અહીંયા કહે છે કે 3 સાંકળ તો છે જ. તો હવે ઘણીવાર એમ થાય કે ભાઈ આપણે તમો ગુણમાં હોય પણ એ બુદ્ધિશાળી હોય, મનુષ્ય બુદ્ધિશાળી હોય કે ભાઈ કામ કરવાની કેપેબિલિટી પણ હોય, પણ એ શું કે તમો ગુણમાં આવી ગયા હોય એટલે પ્રમાદ, એટલે ખાવું, પીવું, ઊંઘવું અને બસ એ જ કરવું. પછી સક્રિય બુદ્ધિશાળી એટલે રજોગુણમાં, અને આળસુ મૂર્ખ એટલે તમો ગુણ. તો આ રીતે જે મનુષ્ય, આપણને ઘણીવાર એમ થાય કે બધાના સ્વભાવ અને નેચર કેમ અલગ અલગ છે. તો આ રીતે પ્રકૃતિના ગુણો પ્રમાણે બધા વર્તન કરતા હોય છે, અને બધા નેચર, વ્યક્તિના નેચર, પ્રકૃતિ, એટીટ્યુડ કેમ અલગ અલગ લાગે છે આપણને, કે આ પ્રકૃતિના ગુણો દ્વારા. તો આ રીતે હવે જે ભગવાને સમજાવે છે કે આપણા જીવનમાં કોઈ ગુણ 100% જે કંટ્રોલ નથી કરતું. કોઈ વાર કન્ટિન્યુઅસ જે આપણે વાંચીએ તો કોઈ વાર સત્વગુણ, રજોગુણ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય બની જાય છે, તો કોઈ વખત રજોગુણ સત્વ તથા તમોગુણને, અને વળી તમોગુણ કોઈ વાર સત્વગુણ તથા રજોગુણને પરાસ્ત કરે છે. એટલે શું થાય કે સતત કન્ટિન્યુઅસ બધી સ્પર્ધાઓ આપણા
જે શરીરની અવસ્થાઓમાં ચાલતી હોય છે, એટલે આ બધી ફાઇટ ચાલતી હોય છે, એટલે એનું બધું કોમ્બિનેશન ચાલુ જ હોય છે. પણ જાત જાતનું કોમ્બિનેશન થાય પછી કોઈક વાર આપણે સત્વગુણમાં હોઈએ, કોઈક વાર રજોગુણમાં હોઈએ, કોઈ વાર તમોગુણમાં હોઈએ, પણ આપણે આ વિચારીએ કે સત્વગુણ છે એટલે આ બધી જે સ્પર્ધાઓ જે છે ને એના કારણે વ્યક્તિના નેચર અલગ અલગ આવે છે. હંમેશા કોઈ પણ એક ગુણ છે તે બીજાને બેને હરાવીને પોતાનું ધાર્યું કરવા માટે પ્રયત્નશીલ હોય છે. એટલે આ રીતે ભગવાન કહે છે કે આપણે શુદ્ધ સત્વમાં આવવાનું છે. જો આ પ્રકૃતિના ગુણોથી ઉપર જવું હોય, ભગવાનને પામવા હોય, તો આ બધા ગુણોને આપણે પરાસ્ત કરી અને આપણે ઉપર આવવું પડશે. અને એ કેવી રીતે અવાશે? ભગવાને ખૂબ સરસ ભક્તિ સેવાનો આપણને સરળ રસ્તો કરી આપ્યો. હરિનામ કીર્તન દ્વારા આપણે આવી શકીએ. તો આ રીતે જે માઇન્ડ જે છે એ આ ત્રણ ગુણો જે છે એકબીજાને ખેંચી રહ્યા છે. એટલે આવી સ્પર્ધામાં ચાલતું હોય છે. આપણી શરીરની જે અવસ્થા છે એ બધું આ રીતે ચાલતું હોય છે. આપણું જે માઇન્ડ હોય એ આ ગુણો દ્વારા ખેંચાખેંચી થતી હોય છે. હવે ભગવાન કહે છે સત્વગુણની અભિવ્યક્તિને ત્યારે અનુભવ કરી શકાય છે જ્યારે શરીરના બધા જ દ્વાર જ્ઞાનના પ્રકાશિતથી પ્રકાશિત થાય છે. આ પહેલા પણ ભગવાને કહી દીધું હતું કે આપણે કેવા 9 દ્વાર વાળા નગરમાં રહીએ છીએ, 9 દ્વાર વાળા શરીરમાં આપણે રહીએ છીએ. અને 9 દ્વાર કયા કયા છે? 2 આંખો, 2 કાન, નાક, મોં, પછી ગુદા અને જનનેન્દ્રિય. તો જ્યારે સત્વગુણમાં પ્રતિષ્ઠિત થઈએ અને આપણે થોડું તપ કરીએ, સ્વાધ્યાય કરીએ, આપણે સાધના કરીએ, ત્યારે આ જે 9 દ્વાર જે છે એ જ્ઞાનનો એમાં જ્ઞાનનો પ્રકાશ પ્રગટે છે. પણ આપણે આમાં આવીએ નહીં. આપણે તો હજી આ સ્ટેજને પહોંચવામાં ઘણી બધી સાધના, આપણે ભક્તિ ભગવાનની કરવી પડશે કે આપણે આ સ્ટેજમાં આવી શકીશું. તો આ રીતે આપણે હજી ગુણોને તો બહુ સમજવાનું જરૂરી છે. પ્રભુપાદ જે છે, શ્રીલા પ્રભુપાદ, એમને હાઈએસ્ટ લેક્ચરો જે લીધા છે ને આ ગુણો ઉપર લીધા છે. ખૂબ સરસ રીતે યુટ્યુબ પર બી એમના ઘણા બધા વિડીયોઝ છે. જો ટાઈમ મળે ને તો એ પણ જોવાના બધાએ અને સાંભળવાના. ખૂબ સરસ બધા પ્રભુપાદે સમજાવ્યું છે. તો 12મા શ્લોકમાં, હે ભારત શ્રેષ્ઠ, જ્યારે રજોગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ત્યારે અત્યાધિક આસક્તિ, સકામ કર્મ, ગહન ઉદ્યમ તથા અનિયંત્રિત ઈચ્છા તથા લાલસાના લક્ષણો પ્રગટ થાય છે. હવે ભગવાને આ બધું ભગવાન કહી રહ્યા છે અને આપણે કેવા આપણા ગુણો અનુસાર આપણે કર્મ કરીએ છીએ. તો આપણે ભગવાને કીધું કે અત્યાધિક આસક્તિ, સકામ કર્મો આપણે શરીરના ભોગો ભોગવવા માટે કેવું આપણે કેટલા 12 18 કલાક સુધી પણ આપણે કામ કરવા માટે તૈયાર થઈ જઈએ છીએ. એના માટે કંઈ પણ કરવા માટે આપણે તૈયાર હોઈએ છીએ કે ભાઈ ચલો મારી પાસે આટલી જગ્યા છે તો હવે હજી હું વધારે, મારી પાસે 5000 સ્ક્વેર ફૂટનો ફ્લેટ હોવો જોઈએ, મારી પાસે આટલા કરોડ રૂપિયા છે, મારી પાસે અંબાણી જેટલા રૂપિયા હોવા જોઈએ. જેટલા હોય એટલા ઓછા લાગે. એટલે સંતોષ આપણને ક્યારે પણ થવાનો જ નથી. અને ઈચ્છાઓ જે છે એ આપણી ક્યારે પણ પૂરી થવાની નથી. અને ઈચ્છા ભલે આપણે રાખવી જોઈએ, ઈચ્છાઓ એની ના નથી, પણ આપણી જે જીવન નિર્વાહ માટે આપણે જે કરવું પડે એ કરવું પણ પડે. ભગવાને આપણને એ પણ કર્મ કરવા માટે, શરીરના નિર્વાહ માટે આપણે કર્મ પણ કરવા પડે. પણ અહીંયા ભગવાન કહે છે કે અત્યાધિક આસક્તિ, સકામ કર્મ, ગહન ઉદ્યમ. તો આપણે અત્યારે જે પણ જે આજુબાજુ આપણા ઉદાહરણો જોઈ રહ્યા છે કે ભાઈ આપણે ડિપ્રેશન, એન્ઝાયટી, સ્ટ્રેસ અને સો મેની સુસાઇડ અત્યારે જે બધા થઈ રહ્યા છે સમાજમાં, આપણે બધું જોઈ રહ્યા છીએ. તો એનું કારણ શું છે? તો આ બધી જે લાલસા છે અત્યાધિક, એટલે કે જેને કહેવાય ને આસક્તિ, કે ભાઈ આ કરવું છે, આ પેલું કરી લેવું છે. એટલે આ બધું જે ભાગદોડ જે છે આપણે કરીએ છીએ આપણા શરીરના ભોગો ભોગવવા માટે થઈને. તો આ બધું કેવું કે ગાડરિયા પ્રવાહમાં ખેંચાવાનું, જે આપણે ગાડરિયા પ્રવાહમાં ખેંચાઈએ છીએ કે ભાઈ એક કરે એટલે બીજો કરે, દેખાદેખી, કમ્પેરિઝન, આ બધું ખૂબ વધી પડ્યું છે. એટલા માટે અને આવી લાલસાઓ પાછળ ભાગવાનું અને પૂરી ન થાય એટલે પછી આ બધા જે પ્રોબ્લેમો થઈ રહ્યા છે એ શેના કારણે થઈ રહ્યા છે? આ રજોગુણના કારણે. તો ઘણા લોકોના મોઢે સાંભળ્યું આપણે ઘણીવાર, આપણે જીવનમાં શાંતિ જ નથી, શાંતિ જ નથી, બધું જ છે પણ શાંતિ નથી. તો એક શેના કારણે થાય છે? ભગવાન કહે છે રજોગુણના કારણે. આ લાલસાના લક્ષણો રજોગુણના કારણે પ્રગટ થાય છે.
તો ભગવાને ખૂબ સરસ રીતે આપણને સમજાવ્યું છે આ અધ્યાયમાં, અને ભગવાને ગુણો પણ દર્શાવ્યા કે આપણે આત્મસંતુષ્ટિ કેળવવાની છે. સંતોષ આપણને ભગવાન છે ને ક્યારે પણ આપણને જેટલી પાત્રતા હોય ને એ પ્રમાણે આપી જ દે છે, અને એનાથી વધારે મળવાનું પણ નથી. એવરીથિંગ ઇઝ પ્લાન્ડ. આપણા કર્મોના અનુસાર આપણને જે કંઈ પણ મળે છે ને એ બધું આપણને ભગવાન આપણની પાત્રતા અનુસાર આપે છે અને લઈ પણ લે છે. તો આ રીતે હવે ભગવાન 13મા શ્લોકમાં કહે છે, અત્યારે જે યંગ જનરેશન છે તે આ આપણે જોઈ રહ્યા છીએ કે જ્યારે તમો ગુણમાં વૃદ્ધિ થઈ જાય છે ત્યારે અંધકાર, જડતા, ઉન્માદ અને મોહ વ્યક્ત થઈ જાય છે. તો આજે તમો ગુણ જે છે ખૂબ જ ખરાબ છે. તમો ગુણમાં આપણે આ સત્વ ગુણમાં આવવાની તો કોશિશ કરવાની જ, એનાથી શુદ્ધ સત્વમાં પણ જવાની કોશિશ કરવાની. પણ પ્રભુપાદ આપણે કાલે પણ વાત કરી હતી કે પ્રભુપાદ છે ને એમના શિષ્યોને ઓલવેઝ કહેતા કે ભગવદ્ ગીતા વાંચો, ભગવદ્ ગીતા વાંચો અને તો તમે બચી જશો. ભગવદ્ ગીતાનું જ્ઞાન લેશો તો બચી જશો, બચી જશો. તો એકવાર એક શિષ્ય જે છે કે પ્રભુ તમે આવી રીતે આ બોલો છો તો બચી જશો, બચી જશો, તો શેમાંથી બચવાનું છે? તો પ્રભુપાદ કહે છે કે પશુ થવામાંથી તમે બચી જશો. તો આ તમો ગુણ જે છે ખૂબ જ ખરાબ છે. અત્યારે જે યંગ જનરેશન છે આપણે ટોટલી તમો ગુણમાં આપણે કહી શકાય કે આ કોલેજો જુઓ, યુનિવર્સિટીઓ જુઓ, બહાર જે આપણું જે યંગ જનરેશન જે છે એ સિગારેટ પીતા હોય છોકરાઓ, એ પછી ડ્રિંક લે છે આજકાલ તો, કે એટલે આજે કહેવાય ને કે અંધકાર, જડતા, ઉન્માદ, બધું મોડા ઉઠવું, મોડા સુઈ જવું, લેટ નાઇટ સુધી જાગવું. એકચ્યુઅલી આપણી આ યુવા પેઢીને ખૂબ જ બચાવવાની જરૂર છે આમાં. અને ભગવદ્ ગીતાનું જ્ઞાન એકચ્યુઅલી આપણા ઘરમાં જો બાળકો નાના હોય ને ત્યારથી જ આપવું જોઈએ. અને આ બધું જ્ઞાન આપેલું હશે ને, ભગવાને વર્ણાશ્રમની વ્યવસ્થા કેમ કરેલી કે બ્રહ્મચર્ય એટલે જે પહેલું જે નાનપણથી લઈ અને 25 વર્ષ સુધીનું જે પીરિયડ હોય એમાં આ બધું જ્ઞાન અપાતું. વેદોનું, શાસ્ત્રોનું જ્ઞાન આપવામાં આવતું ગુરુકુળમાં બાળકોને. અને એ પછી બાળકો ગૃહસ્થાશ્રમમાં આવતા, એટલે એ જ્યારે જીવન જીવતા ત્યારે એટલું સરસ રીતે જીવે કે ભાઈ એમને ખબર હોય કે મારે કેવી રીતે જીવવાનું છે. તો નાનપણથી જ મળવું જોઈએ બાળકોને ભગવદ્ ગીતાનું જ્ઞાન. તો ખૂબ આ તમો ગુણ જે છે ખૂબ જ ખરાબ છે. તમો ગુણ આપણે એમાંથી ઉઠી અને ઉપર આવવાનું છે. જ્યારે કોઈ મનુષ્ય સત્વગુણમાં મૃત્યુ પામે છે, હવે ભગવાન અહીંયા કહે છે કે મૃત્યુ પામે, હવે કયા ગુણમાં મૃત્યુ પામીએ આપણે તો કેવી ગતિ થાય, હવે ભગવાન જે છે એ બધું સમજાવશે. તો જ્યારે કોઈ મનુષ્ય સત્વગુણમાં મૃત્યુ પામે છે ત્યારે તેને મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય છે. અહીંયા ભગવાન કહી રહ્યા છે ખૂબ સરસ રીતે. ભગવાને ટોટલી પરફેક્ટ કહી દીધું છે, સ્ટ્રેટ ફોરવર્ડ. તો આપણે સત્વગુણમાં આવવાની કોશિશ કરવાની. સત્વગુણમાં પણ જો ભગવાને આગળ એ પણ સમજાવી દીધું આપણને કે સત્વગુણમાં આપણે સુખથી અને જ્ઞાનથી બંધાઈએ છીએ. તો સત્વગુણમાં આવવાની ટ્રાય કરવાની અને એનીથી પણ ઉપર આપણે શુદ્ધ સત્વમાં પણ જવાનું છે. આપણે યજ્ઞ, દાન, તપ, ધર્મ જે કંઈ પણ કરીએ છીએ અને પણ એ જે આપણી જે ઈચ્છાઓ માટે થઈને કરીએ છીએ તો એ પણ વ્યર્થ છે એવું અહીંયા આગળ હજી ભગવાન આપણને સમજાવશે. તો હવે ભગવાન કે છે રજોગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મ કરનારાઓમાં જ જન્મે છે અને તમો ગુણમાં મરનાર મનુષ્ય પશુ યોનિમાં જન્મ ગ્રહણ કરે છે. ભગવાને અહીંયા કહી દીધું કે મહર્ષિઓના જે લોક છે સ્વર્ગ કરતા પણ ઉપર છે. હજી આપણે ગોલોક ચાર્ટમાં જોયેલું. હવે આ 2 શ્લોકનું આપણે થોડુંક સમજીએ કે મહર્ષિઓના જે લોક છે એ સ્વર્ગ કરતા, હવે જે સૂર્યલોક, ચંદ્રલોક, આપણે જે ગોલોક ચાર્ટમાં બધું જોયું હતું, તમે ધ્યાનથી ઘરે પણ કદાચ અભ્યાસ કર્યો હશે તો ખબર હશે કે સૂર્યલોક, ચંદ્રલોક એ બધા જે ગ્રહો છે એ બધા સ્વર્ગલોક કહેવાય. અને એનાથી પણ ઉપર મહર્ષિઓના લોક છે. હવે સ્વર્ગલોકમાં દેવતાઓ, દેવી દેવતાઓ પણ આવી ગયા. એ બધા જે દેવી દેવતાઓના જે લોક છે એ પણ સ્વર્ગલોક કહેવાય. પણ એનાથી પણ ઉપર મહર્ષિઓના લોક છે. સ્વર્ગલોકમાં જે છે દેવતાઓનું આયુષ્ય કેટલું હોય છે આપણે જોયું હતું કે 1 વર્ષ એટલે આપણું 1 વર્ષ એવો એટલે એમનું 1 દિવસ.
અને એવા 12,000 વર્ષ જીવે અને મહર્ષિઓના લોકમાં એનાથી પણ વધારે આયુષ્ય હોય. એટલે આપણે વિચાર કરો કે આપણે હજી કેટલું ટ્રાવેલ કરવાનું બાકી છે અને ઉચ્ચતર લોકમાં જરા અને વ્યાધિ હોતું નથી. ઇન્દ્રિયો ત્યાં ખૂબ બળવાન હોય છે. અને આપણે કાલે વાત કરી હતી કે મનુષ્ય યોનિમાં જ ખાલી ઓપ્શન છે કે આપણે આપણા કર્મોને બાળી શકીએ અને આપણે આપણા કર્મોને, નવા કર્મોને સારી રીતે ઉત્પન્ન કરી શકીએ. એટલે ભગવાન પાસે જવા માટે આપણે અકર્મ જે કરીએ અને એ રીતે આપણે આપણા કર્મોને કરી શકીએ. એટલે ભક્તિ સેવા કરી અને આપણે સીધા ભગવાન પાસે પહોંચી શકીએ. તો આ રીતે રજોગુણમાં જો મૃત્યુ પામીએ તો શું થાય? સકામ કર્મ કરનારાઓમાં, એટલે સકામ કર્મ કરનારાઓમાં આપણે શું કહેવાય કે ભાઈ આ ભૌતિક જગતમાં જ પાછું આપણને નવું શરીર મળે. આપણને એમ થાય કે ભાઈ મનુષ્ય જન્મ મળી ગયો એટલે આપણું પતન નહીં થાય, તો એ આપણી ભૂલ છે. આપણે જો તમોગુણી હઈશું થઈ જઈએ અને મૃત્યુ પછી આપણે પશુ યોનિમાં અધોગતિ કરીએ છીએ. અહીંયા ભગવાને આપણને સ્ટેટમેન્ટ આપી દીધું છે. એટલે આપણે બીજો જન્મ ક્યાં આવશે એની ખબર નથી, પણ ભગવાને એક તો કહી દીધું શ્લોકમાં કે પુનર્જન્મ નિશ્ચિત છે. આ 2-3 શ્લોકોમાં ભગવાને એ નિશ્ચિત કહી દીધું કે પુનર્જન્મ નિશ્ચિત છે. તે કહી દીધું. એ પછી ક્યાં અને કયા ગુણમાં હોઈશું તો કેવી રીતે અને શું થઈશું તે પણ ભગવાને કહી દીધું. એટલે બધું જ ભગવાને જે છે પરફેક્ટલી કહી દીધું આપણને. એટલે આપણે નક્કી કરવાનું કે આપણે કયા ગુણની પ્રેક્ટિસ કરવાની છે. તો આ રીતે આ શ્લોક જે છે, રજસી પ્રલયમ ગત્વા કર્મ સંગીષુ જાયતે તથા પ્રલીનસ્તમસી મૂઢ યોનિષુ જાયતે. મૂઢ યોની એટલે પશુ યોની. તો આપણા જીવનનો ધ્યેય શું હોવો જોઈએ? આપણે શું હોવો જોઈએ આપણા જીવનનો ધ્યેય? હરે કૃષ્ણ. આપણે ભક્તિ સેવામાં રહીને શું કરવાનું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જપમાળા. હરિનામ જપ કરવાનું. યસ, જપમાળા. બીજું શું શું કરવાનું છે આપણે? સદગુણમાં કરવાના. સત્કર્મો કરવાના, પણ સત્કર્મો આપણે કરીને પણ ઈચ્છા નથી રાખવાની અંદર આપણે કે મને આમ મળી જશે એટલા માટે હું આ કરું. એવી ઈચ્છા કરવાનું, ફળ Yes. નહીં. કર્મ કરવાના, ઈચ્છા નહીં રાખવાની. યસ, બરાબર છે. નિષ્કામ કર્મ. યસ, કોણ બોલ્યું નિષ્કામ કર્મ? રુચિ. યસ, ખૂબ સરસ માતાજી. તો આપણે આ ત્રણેય ગુણોથી તપી જઈ અને આપણે કૃષ્ણ ભાવના મૃતમાં જો આપણે કર્મ કરીશું અને ભગવાનને સેન્ટરમાં રાખીને કર્મ કરીશું તો આ ત્રણેય ગુણોને આપણે પાર કરી શકીશું. તો આપણે સીધું ટાર્ગેટ કયું રાખવાનું છે? આપણું ટાર્ગેટ શું હોવું જોઈએ? હરે કૃષ્ણ. આપણે ક્યાં જવાનું છે ટ્રાવેલ કરીને? ગોલોક વૃંદાવન. યસ, ગોલોક વૃંદાવન ધામમાં. અને તો ખરેખર આપણે બધા, તમે બધા વંદનીય છો કે આજે 14મા અધ્યાયમાં પણ તમે આપણી બધા જોડાયેલા છો અને આપણે આ જ્ઞાન લઈ રહ્યા છીએ. અને આ જ્ઞાન ખૂબ સરસ રીતે ભગવાને આપણને આપ્યું છે અને આ બધું સમજાવ્યું છે. તો આપણે ભક્તિ સેવામાં આપણે બધા આધ્યાત્મિકતાની આપણે સીડી ચડી રહ્યા છીએ ખૂબ સરસ રીતે. તો આ રીતે ભગવાને અહીંયા આપણને કીધું કે આ રીતે રજોગુણમાં જો મૃત્યુ પામે છે તો મનુષ્ય સકામ કર્મ કરનારાઓમાં જન્મે છે અને તમો ગુણમાં મરનાર મનુષ્ય પશુઓમાં જન્મ ગ્રહણ કરે છે. ભગવાને અહીંયા કહી દીધું. ભગવાન કે છે હવે કર્મણઃ સુકૃતસ્યાહુ સાત્વિકમ નિર્મલમ ફલમ રજસસ્તુ ફલમ દુઃખમ જ્ઞાનમ તમસઃ ફલમ. પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે અને તેને સાત્વિક ગુણમય કહેવાય છે, પરંતુ રજોગુણમાં કરેલું કર્મ દુઃખમાં પરિણામે છે અને તમો ગુણમાં કરેલા કર્મ મૂર્ખામીમાં પરિણમે છે. તો હવે ભગવાન કહે છે કે પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે. હવે આપણે વિચારીએ કે પુણ્ય કર્મો આપણે સત્વ ગુણમાં આવી ગયા, આપણને જ્ઞાનની ખબર પડી ગઈ, ભગવદ્ ગીતાનું આપણે જ્ઞાન જાણી લીધું એટલે આપણે સત્વ ગુણમાં આવ્યા કહેવાઈએ. સત્વ ગુણમાં આવ્યા પછી આપણે પુણ્ય કર્મો કરીએ ઘણા બધા. તો આ રીતે ભગવાન કહે છે કે પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે પણ સાત્વિક ગુણમય કહેવાય છે, પરંતુ રજોગુણમાં કરેલું કર્મ દુઃખમાં પરિણમે છે. પણ જો રજોગુણમાં આપણે કર્મ કરીએ કે ભાઈ આપણે એમાં યજ્ઞ, દાન, તપ, ધર્મ પણ કરીએ તો અને એ ઈચ્છાઓ સાથે જો કરીશું તો એ પણ કર્મ કેવું કે ભગવાન કે છે દુઃખમાં પરિણમે છે. અને તમો ગુણમાં કરેલા તો ભગવાન અહીંયા કે છે કે મૂર્ખામીમાં જ પરિણમે છે. તો
આપણે જે છીએ ભારત દેશમાં રહીએ છીએ, આપણે દેશના કેવું કે આપણે દેશના નિયમોનું પાલન પણ કરીએ છીએ આપણે, તો પછી આપણે ભગવાનના બનાવેલા પ્રકૃતિના કાયદાનું પાલન નથી કરતા એટલે આપણે દુઃખી થઈએ છીએ. તો આ 3 ગુણોને સમજ્યા પછી આપણે આ જે સીડી જે છે એ ચડવાની છે અને સત્વ ગુણમાં આવવાનું છે. સત્વ ગુણમાં આવ્યા પછી આપણે ધીરે ધીરે એવી રીતે ટ્રાય કરવાનો છે કે આપણે હવે કોઈ પણ કર્મ કરતા હોઈએ ને, હવે આટલું જાણ્યા પછી તમને તરત જ મગજમાં છે ને ઝબકારો થશે ક્યારેક કે ભાઈ આપણે આ ન કરવું જોઈએ, પેલું ન કરવું જોઈએ. તો આપણે એકચ્યુઅલી પ્રકૃતિના કાયદાઓનું ઉલ્લંઘન કરીએ છીએ એટલે આપણે દુઃખી થઈએ છીએ. હવે અત્યારે આપણે જે માંસાહાર થઈ રહ્યો છે, પછી ગૌ હત્યા થાય છે, એ બધા જે છે કે એ આપણે જીભના સ્વાદ માટે થઈને આપણે બધું કરતા હોઈએ છીએ. તો એ માંસાહાર માટે કેટલા જીવોની હત્યા થતી હોય છે. એ પછી ગાયો જે છે એને આપણે વધારે દૂધ આપે એના માટે એવા ઇન્જેક્શન આપવામાં આવે છે. એટલે જીભના સ્વાદ માટે દૂધ વધારે આપણી જરૂરિયાતની પૂર્તિ કરવા માટે ગાય દૂધ આપે છે. અને ગાય જે છે એને તો ભગવાને શાસ્ત્રોમાં એને પવિત્ર માનવામાં આવે છે. ગાયનો જે મળ છે, છાણ છે, એને પણ પવિત્ર માનવામાં શાસ્ત્રોએ અનુમતિ આપેલી છે એને. અને આપણે અત્યારે જે થઈ રહ્યું છે, બધા જીવોને જે મારી અને જીભના સ્વાદ ખાતર માંસાહાર થઈ રહ્યો છે, એ પછી જે ગાયોને આ બધું પશુ હત્યા, હવે ઘણીવાર તો જો આપણે જોઈએ છીએ એવા ઉદાહરણો કે ગાય જ્યારે દૂધ આપતી બંધ થઈ જાય પછી એને છોડી મૂકવામાં આવે છે કે એ રીતે પછી ભલે એ બહાર છોડી મૂકવામાં આવે કે એનું પછી કરી લેશે. તો આ બધું જે થઈ રહ્યું છે એ આપણે પ્રકૃતિના કાયદાઓનું ઉલ્લંઘન કરી રહ્યા છીએ, એટલા માટે આપણે દુઃખી થઈ રહ્યા છે. તો આ જે વસુધૈવ કુટુંબકમની જે આપણી ભાવના જે છે, આપણે એક જ પિતાના સંતાનો છીએ અને બધા સજીવોમાં બીજ પ્રદ પિતા ભગવાન છે. એકચ્યુઅલી ભગવાને કેટલું બનાવ્યું છે આપણા માટે, ફળો, શાકભાજી, ઇવન ધાન્ય, ડ્રાયફ્રૂટ્સ, કેટલું બધું બનાવ્યું છે ખાવા પીવા માટે, અને તે છતાં પણ આપણે માંસાહાર કરવો હોય છે. તો આપણે આ બધું જે સત્વ, રજસ, તમો ગુણ, એટલે આ બધું જે છે તમો ગુણમાં આવીને લોકો અજ્ઞાનમાં રહીને કામ કરતા હોય છે. એટલે તમો ગુણ જે છે એ ખૂબ ખરાબ છે. એટલે એમાંથી ઉપર આવી અને આપણે સીડી ચડવાની છે કે આપણે સત્વ ગુણમાં આવીએ તો એટલીસ્ટ આપણને મનુષ્ય જન્મ જે છે એ બીજો મળી શકે છે. પણ જો તમો ગુણમાં, ભગવાને આગળના શ્લોકમાં કીધું કે જો તમો ગુણમાં હોઈશું તો આપણને પશુઓની મળી શકે છે. તો આ રીતે એટલીસ્ટ આપણે સત્વ ગુણમાં રહેવાની તો જરૂર ટ્રાય કરવી જોઈએ અને એ સીડી આપણે અહીંયા ચડવાની છે. તો અહીંયા ભગવાને પણ ખૂબ સરસ રીતે આપણે કેવા ગુણોમાં રહી અને કર્મ કરતા હોય છે એ બધું સમજાવ્યું. 17મા શ્લોકમાં ભગવાન કહે છે સત્વ ગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે, રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે અને તમો ગુણમાંથી પ્રમાદ, મોહ તથા અજ્ઞાન ઉત્પન્ન થાય છે. તો સત્વ ગુણમાં આપણે આવીએ એટલે આપણને ભગવદ્ ગીતાનું જ્ઞાન લેવાની ઈચ્છા થઈ. એ પછી આપણે ભગવદ્ ગીતાને આટલું જાણ્યા પછી આપણે વાંચીશું, ભાગવતમનું પઠન કરીશું, એ પછી આપણે કર્મો એવા કરીશું ભગવાનને સેન્ટરમાં રાખીને. તો આ બધું જે શું છે, સત્વગુણનું પ્રતીક છે. પણ આપણે ઈચ્છાઓ સાથે કરવાના નથી. આપણે જે પણ યજ્ઞ કરીએ, આપણે જે સંકીર્તન કરીએ, મહામંત્રનો જાપ કરીએ, એ બધું આપણે કોઈ ઈચ્છા સાથે નથી કરવાનું. ભગવાન ઉપર આપણે છોડી દેવાનું કે ભગવાન જે પણ આપશે મને એ આપણે સંતોષ રાખવાનો છે અને ભગવાન આપણી પાત્રતા પ્રમાણે ભગવાન આપી જ દે છે. તો આ રીતે જો બાજુમાં ફોટો છે, અહીંયા કેવું જોયું, અહીંયા આ જે છે તમો ગુણમાં, એ પછી રજો ગુણમાં માણસ કેવું કે ચાંદીની વીંટી પાછળ એની માટે ભાગી રહ્યો છે, અને સત્વ ગુણમાં જે છે એ કેટલો હેપી અને ખુશ દેખાઈ રહ્યો છે મનુષ્ય. તો જે તમો ગુણ છે એ ખૂબ ખરાબ છે. સત્વ ગુણથી આપણે લીધો શ્લોક, તો અહીંયા પણ જો ત્રણેય હાવભાવ જે તમો ગુણ છે, આ તમો ગુણ છે, એ પછી આ રજોગુણ અને આ સત્વગુણ. સત્વગુણમાં એટલીસ્ટ માણસ શાંતિ અને સુખનો અનુભવ કરી શકે છે, પણ ભગવાને એ પણ આપણને કહી દીધું કે સત્વગુણમાં સુખ અને જ્ઞાનથી આપણે બદ્ધ થઈએ છીએ. તો સત્વગુણી મનુષ્યો ક્રમશઃ ઉપર ઉચ્ચતર લોકમાં જાય છે, રજોગુણી માણસો પૃથ્વી લોકમાં રહે છે, અને જે ધૃણાજનક તમો ગુણમાં હોય છે તેઓ નીચે નરક લોકમાં જાય છે. તો આપણે વિચારવાનું છે કે આપણે આપણા પ્લેનને ક્યાં લઈ જવાનું છે.
તો આ ખૂબ જ બધું સમજવાનું છે. હજી પણ આનો અભ્યાસ જે છે ધીરે ભગવદ્ ગીતા નો અભ્યાસ કરજો, ભાવાર્થ વાંચજો. પ્રભુપાદે ખૂબ સરસ રીતે આપણને સમજાવ્યું છે. તો આપણે આ જે યુનિવર્સનો જે ગોલોક ચાર્ટમાં આપણે જોયેલું કે આપણાથી નીચે આ બધા જે છે નરક લોક છે, આ બધા જે છે ઉપર ઉચ્ચ લોકમાં ગતિ કરીએ છીએ. પણ આપણે જો રજોગુણમાં આવીને સકામ કર્મો કરીએ, શરીરના ભોગો ભોગવવા માટે થઈ અને આપણે જે ભોગો ભોગવીએ અને એના માટે થઈને આપણે જે ભાગદોડ કરીએ અને એ કરી અને આપણે જે કર્મ બંધનો ઉત્પન્ન કરીએ છીએ આપણા માટે, તો આપણે અહીંયા ને અહીંયા જ એટલે ભૂર લોકમાં જ આપણે રહીએ છીએ અને નવા શરીરો આપણે પ્રાપ્ત કરીએ છીએ આપણા કર્મો અનુસાર. તો આપણે સત્વગુણમાં આવી અને ટાર્ગેટ તો આપણે ભગવાનના ગોલોક ધામને જ આ જ જન્મમાં આપણે મળી શકે એવી ટ્રાય કરવાની છે. અને આ જે દોરી જે છે એક શું છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ દોરી પકડી અને આપણે ભગવાન પાસે પહોંચવાનું છે. તો 19મા શ્લોકમાં ભગવાન કહે છે, જ્યારે કોઈ આ સારી રીતે જાણી લે છે કે સમસ્ત કાર્યોમાં પ્રકૃતિના ત્રણેય ગુણોના વ્યતિરિક્ત અન્ય કોઈ કરતા નથી અને જ્યારે પરમેશ્વરને જાણી લે છે તો ત્રણેય ગુણોથી પરે છે, તો તેઓ મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. જો હવે આ ભગવાનના જે પણ ગુણો છે ને એ આપણામાં અલ્પ પ્રમાણમાં છે જ, અંદર આપણામાં ધરબાયેલા છે, પણ આપણો જે આત્મા જે છે એ મોહમાયા અને આ પ્રકૃતિના ગુણો દ્વારા બદ્ધ થયેલો છે. એટલે આપણને આપણી સ્વરૂપાવસ્થાની ખબર નથી પડતી કે આપણે કોણ છીએ ને ક્યાંથી આવ્યા છીએ. તો ભગવાન અહીંયા શું કે છે કે જો પરમેશ્વરને આપણે જાણી લઈએ તો આ તેઓ મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે. તો હંમેશા આપણે એવું વિચારવાનું કે હું આ ત્રણેય ગુણોથી બંધાયેલું છું અને આ ત્રણેય ગુણોની ઉપર કેવળ પરમેશ્વર છે, કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે, અને પરમેશ્વરની શરણાગતિ આપણે લઈએ તો એ વિચારથી આપણને ભગવાનને પામીએ અને આનાથી છૂટી શકીએ છીએ. તો કેવું કીધું ભગવાને કે તેઓ મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે, એટલે ભગવાન જેવા ગુણો આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ એવું અહીંયા ભગવાને આપણને કહી દીધું. જ્યારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા ત્રણ ગુણોને ઓળંગી જવા સમર્થ થાય છે ત્યારે તે જન્મ મૃત્યુ ઘડપણ તથા તેમના કષ્ટોમાંથી મુક્ત થઈ શકે છે અને આ જીવનમાં જ અમૃત ભોગવી શકે છે. જો શું કીધું ભગવાને કે આ જ જીવનમાં અમૃત ભોગવી શકે છે. હવે આપણને એમ થાય કે ભાઈ મૃત્યુ પછીની આ બધી વાતો છે, અત્યારનો શું ફાયદો છે? તો ભગવાને એ પણ કહી દીધું આ જ જીવનમાં અમૃત ભોગવી શકે છે. પ્રભુપાદ જ્યારે એમનું મૃત્યુ નજીક હતું ત્યારે તો એમનું શરીર કેવું કે એકદમ ખાલી હાડકા અને સ્કિન દેખાય એવું શરીર, અને એટલી શક્તિ નથી રહી એમનામાં. પણ સુતા પણ આમ કેવી કોમા જેવી અવસ્થામાં પણ એ કેવા કે છેલ્લા ટાઈમ સુધી એમને આ ભાગવતમના એમનું જે પાછળના જે સ્કંદ જે છે અધૂરા રહી ગયા હતા, તો એ એમનું ડિક્ટેશન કરતા અને એમના શિષ્યો જે છે એમની આગળ ઓલા ડિક્ટોફોન ઓલું કહેવાય ને એક યંત્ર આવે છે કે એ શ્લોક બોલે અને એ ભાવાર્થ સમજાવે, એ રેકોર્ડ કરે અને એનો પછી ભાવાર્થ કરે. તો આ રીતે પ્રભુપાદ જે છે એ આવી રીતે છેલ્લા ટાઈમ સુધી, એટલે ડોક્ટરો પણ આશ્ચર્યમાં પામી ગયેલા કે ભાઈ આ જીવ જે છે આ કેવી રીતે કરી શકે છે કે આવી અવસ્થામાં પણ એ બોલી શકે છે અને આટલું કરી શકે છે. એટલે એમનું જીવન જુઓ કે ઓનલી કૃષ્ણમય જીવન હતું એમનું, અને આપણા માટે કેટલા બધા પુસ્તકો મૂકીને ગયા છે પ્રભુપાદ. અને આવા જે વિરલાઓ હોય ને એને ભગવાન મોકલતા હોય, એમને જન્મ લેવાની જરૂર જ ન હોય. તો આ એવી પરિસ્થિતિમાં પણ એમને છેલ્લે સુધી આ જ્ઞાન આપ્યા કર્યું છે. 21મા શ્લોકમાં અર્જુને પૂછ્યું, હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય આ ત્રણ ગુણોથી પર થયેલો છે તેને કયા લક્ષણો વડે જાણી શકાય? જો હવે પાછા અર્જુનજી જે છે આપણા માટે પ્રશ્ન પૂછે છે કે ભાઈ આ ત્રણ ગુણો તમે સમજાવ્યા, પણ એ સમજવું કેવી રીતે કે ભાઈ વ્યક્તિને કે આ ત્રણ ગુણોથી પર છે, એનું આચરણ કેવું હોય અને પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે? કેટલા બધા પ્રશ્નો પૂછી લીધા આપણા માટે અર્જુનજીએ. તો હવે ભગવાન જે છે આપણને સમજાવશે કે કેવા હોય છે. અહીંયા જો ગુરુ
હવે ગુરુ કરવાનું જે મહત્વ છે, આપણે જો ગુરુ પાસે જઈએ, પ્રમાણભૂત ગુરુ પાસે આપણે જો જઈએ છીએ તો આપણને સાચું જ્ઞાન મળે છે. તો આ રીતે આપણે જે આ કોર્સ જે છે એ આપણે ભગવદ્ ગીતાનો કોર્સ શ્રીલા પ્રભુપાદની ગીતા ઉપરથી લીધેલો છે. કેમ લીધો છે? કેમ કે એ ઓરિજિનલ જ્યાં મૂળભૂત જગ્યાએથી આવેલું છે જ્ઞાન, અને એ સાચું જ્ઞાન આપણે લેવાનો અહીંયા પ્રયત્ન કરી રહ્યા છે. એટલે ગુરુ કરવા એ પણ ખૂબ મહત્વનું છે કે આપણને સાચું જ્ઞાન મળી રહે છે. હવે ભગવાન કે છે આ 22 થી 25 શ્લોકમાં સમજાવે છે કે આ તમે તમારી જગ્યા ઉપરથી આ બધું વાંચો, આટલું બધું વાંચવા રહીશું તો આપણે થોડુંક ટાઈમ વધારે જશે. તો ભગવાન આ 22 થી 25 શ્લોકમાં કહે છે કે ભાઈ આ જે ગુણોથી ઉપર આવી જાય મનુષ્ય, તો એ કેવો હોય છે, એ મનુષ્યને કેવી રીતે સમજી શકો. તો ભગવાન અહીંયા કહે છે કે સુખ આવે તો છકી ન જાય, ભગવાનની કૃપા માને કે ભગવાને મને એમની સેવા કરવા માટે અનુકૂળતા કરી આપી છે. દુઃખ આવે તો કૃપા માને કે ભાઈ મારા કોઈ એવા કર્મો હશે કે જેનાથી મને દુઃખ આવ્યું છે, તો હું ભગવાનને યાદ કરી શકું છું. ભગવાન આ બધું કહી રહ્યા છે એ પહેલા તો આપણે ભગવાન આ જે બધું કહી રહ્યા છે એનો આપણે હૃદયથી સ્વીકાર કરવો જોઈએ. કેમ કે ધીરે ધીરે આ જ્ઞાનને આપણા જીવનમાં આપણે કેવી રીતે ઉતારીએ અને ઓબ્ઝર્વ કરીએ અને પછી આપણે પ્રેક્ટિકલ લાઈફમાં આપણે આ જ્ઞાનનો ઉપયોગ કરીએ તો આપણું જીવન જે છે એ બેલેન્સ થયા. એટલા માટે થઈ અને ભગવાને એટલું સરસ રીતે બધું સમજાવ્યું છે. તો અહીંયા જો ભગવાને ગુણોથી ઉપર ઉઠે એ મનુષ્ય કેવો હોય એ બધું બતાવ્યું છે ભગવાને. તો ખૂબ સરસ રીતે આ જો અહીંયા પાછું શું કીધું છે, જે માટીનો ઢગલો, પથ્થર તથા સ્વર્ણના ટુકડાને સમાન દ્રષ્ટિથી જુએ છે, એ પણ ભગવાને કહી દીધું. તો આ ભક્તો કેવા હોય અને જે ભક્તો ત્રણેય ગુણોથી ઉપર ઉઠે એ પછી જે જીવન, જે કેરેક્ટર આપણું, જે પવિત્રતા જે છે આપણા જીવનમાં એ આવતી જાય અને આપણે શુદ્ધ સત્વમાં આવતા જઈએ. જેમ જેમ ભક્તિ સેવા કરતા જઈએ એમ એમ આ ગુણો ડેવલપ થતા જાય છે આપણામાં, અને આ વ્યક્તિને પ્રકૃતિના ગુણોથી અતીત કહેવાય છે. એ આપણને છે ને જ્યારે તમે એક્સપિરિયન્સ કરશો ને, આ બધી વસ્તુ કેવી છે કે એક્સપિરિયન્સ કરવાની વસ્તુ છે. જેમ જેમ તમે ભક્તિ સેવામાં આગળ જશો એમ એમ આપણામાં આ બધા ગુણો ડેવલપ થતા જશે. એ કોઈ સંશય, આ ભગવાનના ભગવાનના જ્ઞાનને આપણે હૃદયથી સ્વીકાર કરવું જોઈએ. આ બધા જ્ઞાનને તો આપણામાં શ્રદ્ધા આવશે અને આપણે ભક્તિ સેવામાં આગળ જતા જઈશું. 26મા શ્લોકમાં કે છે, જે સમસ્ત પરિસ્થિતિમાં અવિચલ ભાવથી પૂર્ણ ભક્તિમાં પ્રવૃત્ત હોય છે તે તરત જ પ્રકૃતિના ગુણોને પાર કરી જાય છે અને આ પ્રકારે બ્રહ્મ સ્તર સુધી પહોંચી જાય છે. હવે ભગવાને કીધું, ભગવાને અત્યાર સુધી કહી દીધું કે ભાઈ 3 ગુણોથી બંધાયેલા છીએ, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. એકબીજાની કોમ્પિટિશન કરે છે, એકબીજાથી ઉપર નીચે આવવાની કોશિશ કરે છે. સુખ દુઃખથી પણ બંધાશું, સકામ કર્મોથી પણ બંધાશું. ભગવાન આનો રસ્તો શું છે એમાંથી નીકળવાનું. એટલે ભગવાને અહીં આપણે ભગવાન જે આપણે તો આ 3 ગુણોની કઠપૂતળી દ્વારા આપણે નાચી રહ્યા છીએ. તો આપણે એકચ્યુઅલી આપણે ચારે બાજુથી બંધાયેલા જ છીએ. આપણે એવું વિચારવાનું કે આપણે ચારે બાજુથી બંધાયેલા છીએ. તો જે ભગવાન અહીંયા કહે છે, જે સમસ્ત પરિસ્થિતિમાં અવિચલ ભાવથી પૂર્ણ ભક્તિમાં પ્રવૃત્ત હોય છે. એટલે ભગવાને જો પહેલા 6 અધ્યાય આપણને ભક્તિ યોગ આપી દીધો અને પછી ગુણો માટે સમજાવ્યું. તો આ શ્લોકમાં એવું છે કે ભાઈ જનરલી જે પ્રોબ્લેમ કે એની પાસેથી જ આપણને સોલ્યુશન મળે છે. આપણે ઘણીવાર શું કે ભાઈ ડોક્ટર પાસે જતા હોય ને, આપણે ડોક્ટરને કહીએ કે ભાઈ મને આમ થઈ રહ્યું છે, પણ ડોક્ટર હું આ રીતે કરું તો મારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય, હું આ દવા લઈશ તો મારો આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. તો પછી ડોક્ટર શું કે ભાઈ મારી પાસે કેમ આવ્યા તમે? હવે અત્યારે જે યંગ જનરેશન છે ને એ પણ એવું થઈ ગયું છે કે ભાઈ કંઈ પણ થાય ને, એમને કંઈ પ્રોબ્લેમ હોય ને તો ગૂગલ સર્ચ, ગૂગલ જ્ઞાન, અને ગૂગલ બાબા તો જ્ઞાન આપવા માટે રેડી જ હોય. એટલે એ પણ એકચ્યુઅલી ખોટું હોય કે ભાઈ આપણે અનુભવી વ્યક્તિ પાસે આપણે જ્ઞાન જો લઈએ છીએ તો આપણે પ્રમાણભૂત ગુરુ પાસેથી જો જ્ઞાન લઈએ છીએ તો આપણને સોલ્યુશન એના મળતા હોય છે. તો આ રીતે ગુરુ કરવા એ પણ ખૂબ મહત્વનું છે. અને ભગવાને અહીંયા જવાબ આપ્યો કે ખૂબ સરસ રીતે સમજાવ્યો કે જે સમસ્ત પરિસ્થિતિમાં અવિચલ ભાવથી પૂર્ણ ભક્તિમાં પ્રવૃત્ત હોય છે તે તરત જ પ્રકૃતિના ગુણોને પાર કરી જાય છે.
તો આ રીતે આપણે કાલે પણ વાત થઈ હતી કે આપણે ગોલ્ડન કલીમાં છીએ, જ્યારે ચૈતન્ય મહાપ્રભુ 500 વર્ષ પહેલા આવ્યા અને એ આવ્યા ત્યારથી લઈને 10,000 વર્ષ આપણે ગણવાના તો એને ગોલ્ડન કલી કીધો છે, કેમ કે ચૈતન્ય મહાપ્રભુ એ આ ટાઈમમાં આવેલા. એટલે એ કળિયુગ જે છે અત્યારે પણ હજી આપણે કળિયુગના સારા ટાઈમમાં છીએ, ગોલ્ડન કલીમાં છીએ એવું આપણે સમજવાનું છે. બ્રહ્મસ્તર સુધી પહોંચી જાય છે. તો જ્યારે આત્મા આ મોહમાયા અને પ્રકૃતિના ગુણોથી ઉપર આવી અને શુદ્ધ સત્વમાં આવે છે ત્યારે એને બ્રહ્મ કહે છે. બ્રહ્મ એટલે પણ આત્મા, આત્માને પણ બ્રહ્મ કીધો છે અને ભગવાન જે છે પરમ બ્રહ્મ છે. તો આ શ્લોકમાં ભગવાન કહે છે કે આપણે પ્રકૃતિના ગુણોને થી ઉપર આવવાનું છે. અત્યાર સુધીના અધ્યાયોમાં આપણે ઘણા બધા દાખલા અને એવી કથાઓ જોઈ કે જેના આપણે શુદ્ધ ભક્તિનું જેને ભક્તોએ આચરણ કર્યું છે અને તેને ખુદ ભગવાન લેવા આવ્યા છે. એ અને ભગવાન જે છે એમના ભજનો સાંભળવા માટે પણ આવ્યા હતા. એટલે આપણે જોયા એવા ઘણા બધા આપણે કથાઓ જોઈ, ઉદાહરણો જોયા અને આ રીતે આપણે ભાગ્યશાળી છીએ કે ભાઈ આપણને આ નામ સંકીર્તનનું આ એક દોરડું મળી ગયું છે અને એના દ્વારા આપણે ભગવાનને પામવાના છે. બહુ સરળ રસ્તો ભગવાને આપણને કરી આપ્યો છે ભક્તિ યોગ કરવા માટે. તો ખૂબ સરસ શ્લોકો જે છે આ અધ્યાયના ખૂબ સરસ છે. પછી ભગવાન 27મા શ્લોકમાં કે છે બ્રહ્મણો હિ પ્રતિષ્ઠાહમ અમૃતસ્ય વ્યયસ્ય ચ શાશ્વતસ્ય ચ ધર્મસ્ય સુખસ્યૈકાંતિકસ્ય ચ. અને હું જ એ નિરાકાર બ્રહ્મનો આશ્રય છું જે અમર્ત્ય અવિનાશી તથા શાશ્વત છે અને ચરમ સુખનું સ્વાભાવિક પદ છે. હવે એકચ્યુઅલી ભગવાને જે આ શ્લોકમાં જે કહ્યું કે ભાઈ જે નિરાકારવાદી જે છે કે જેઓ બ્રહ્મમાં ભળી જવાનું ને એ બધું જે છે એના માટે ભગવાને અહીંયા સરસ રીતે જવાબ આપ્યો છે, પરફેક્ટ જવાબ આપ્યો છે કે ભાઈ જે નિરાકાર બ્રહ્મનો હું આશ્રય છું. પહેલા પણ ભગવાને કહી દીધું હતું કે ભાઈ તમે ધ્યાન કરશો અને એ ધ્યાન કરીને પણ મારી પાસે આવશો તમે, પણ એ રસ્તો કેવો છે? ઉબડ ખાબડ વાળો છે, દુષ્કર છે. ભગવાને એ પણ આપણને સમજાવી દીધું. આપણે બ્રહ્મ પરમાત્મા અને ભગવાનના સાક્ષાત્કારની અનુભૂતિના તબક્કા પણ જોયેલા બીજા અધ્યાયમાં. તો અહીંયા બ્રહ્મનો આશ્રય છું. તો બ્રહ્મ એટલે આત્મા. તો આત્માનો આશ્રય કોણ છે? ભગવાન છે. અને આત્મા બ્રહ્મ ક્યારે બને? કે જ્યારે આપણે આ 3 ગુણોથી ઉપર ઉઠીશું, શુદ્ધ સત્વમાં આવીશું, ત્યારે આપણો આત્મા જે છે બ્રહ્મ કહેવાશે. તો બ્રહ્મ એ ભગવાનના સાક્ષાત્કારનું પ્રથમ પગથિયું છે. બીજું જે છે પરમાત્મા અને ત્રીજું છે એ ભગવાન. તો ભગવાને અમૃતાસ્ય અવ્યય ચ, અને ભગવાને કીધું આપણને પણ ઘરમાં પણ એક મેઇન સ્વિચ હોય છે, એટલે કેવું કે ભાઈ એક ચાંપ દબાવીએ તો બધી લાઈટો ચાલુ થઈ જાય. તો આપણે પણ જે છે ભગવાન તરફ આગળ વધવાનું છે. આ 3 ગુણોથી ઉપર ઉઠવાની કોશિશ કરવાની છે. તો ખૂબ વિચાર કરજો. સરસ રીતે આપણે આ ગુણોથી ઉપર ઉઠવાનું છે અને આ ગુણો આપણને કેવી રીતે બાંધે છે એ ભગવાને આપણને અહીંયા જણાવ્યું. તો આપણે ભગવદ્ ગીતા વાંચવાની, ભાગવતમનો પાઠ કરવાનો, આપણે જપમાળા કરવાની, માળા મહામંત્રના જાપ જે છે સવારના પોરમાં થાય તો ખૂબ સરસ. સવારમાં થાય તો એ ચેતના આપણી શુદ્ધ હોય છે ત્યારે. એ પછી આપણે ભગવદ્ ગીતા વાંચીએ, આપણી જે અત્યારે આપણે જ્ઞાનની ચર્ચા કરીએ છીએ, તમારા ધૈર્ય અને નિશ્ચયથી તમે જોડાયેલા રહ્યા છો. એ પછી તમે બધા જે છે ક્વિઝ ભરો છો. ક્વિઝ ભરી અને 18 અધ્યાય તમે પૂરા કરશો જ્યારે, અને 18 અધ્યાયની ક્વિઝ ભરશો તો 2nd લેવલનું ફોર્મ ખુલશે. તો બધા 2nd લેવલમાં પણ જોડાઓ. આમાં ભગવાન જે આપણે જે આ બધા શ્લોકો જે છે ભગવાનના, એ આપણે ખૂબ ડિટેલમાં સમજાવીએ છીએ. અત્યારે આપણે બહુ ઇમ્પોર્ટન્ટ શ્લોક લઈ રહ્યા છીએ, પણ આ બધા શ્લોકો ભગવદ્ ગીતાના અધ્યાયના જેટલા પણ શ્લોકો છે એ બધાને ડિટેલમાં સમજાવવામાં આવે છે. તો જરૂરથી જોડાઓ 2nd લેવલમાં બધા. અને આ બધી જે પ્રભુપાદની બુક્સ છે, એક તો કૃષ્ણ કરીને જે બુક છે એમાં તો પ્રભુપાદે એટલું સરસ ભગવાનની લીલાઓનું વર્ણન કર્યું છે. 10મા સ્કંદ ભાગવતમમાં જે 10મા સ્કંદની ભગવાનની લીલાઓ જે છે એના માટે થઈને આખી ભગવાનની લીલાઓની એક અલગ બુક એમને રચના કરી છે.
ખૂબ સુંદર બુક છે કૃષ્ણ બુક. એ પછી કુંતી માતાની પ્રાર્થનાઓનું પણ એક અલગ પુસ્તક કર્યું છે. એ પણ ખૂબ ભાવવાળું છે. તો જો આવા બધા પુસ્તકોનું આપણે જ્ઞાન લેવું હોય તો તમે ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો છો. તમારા ઇસ્કોનના જે આજુબાજુમાં મંદિર હોય તો ત્યાંથી પણ તમે લઈ શકો છો. ખૂબ સુંદર પુસ્તકો છે, બધાનું વાંચન કરવું જોઈએ. એ બધી પછી આપણે આ બધા ક્લાસોમાં આપણે અત્યારે જે પણ જ્ઞાન લઈ રહ્યા છીએ તો ક્લાસમાં આપણે જરૂરથી જોઈન થવું જોઈએ. તમને સારું લાગ્યું હોય તો બીજાને આંગળી ચીંધવી જોઈએ કે ભાઈ તમે એ લોકો પણ જ્ઞાન લે. અને આ રીતે અહીંયા પણ જો સ્પેશિયલ ક્લાસીસ ફોર ચિલ્ડ્રન, તો આપણે બાળકોના પણ એવા ઘણા ક્લાસીસ ચાલી રહ્યા છે કે નાના 1 થી 10 કે 15 વર્ષના બાળકોના, એ પછી 15 થી 25 વર્ષના બાળકો, એ પછી આપણે એડલ્ટ્સના ક્લાસ પણ ઘણી બધી લેંગ્વેજીસમાં ચાલી રહ્યા છે. જરૂરથી બધા બાળકોને પણ તમે જોઈન કરો. ઘરમાં આપણા બાળકો હોય તો બધાને માળા પણ કરાવો. એનાથી શું થશે કે કોન્સન્ટ્રેશન વધશે બાળકોનું અને ભણવામાં પણ ધ્યાન આપી શકશે ખૂબ સરસ રીતે. તો આ રીતે બધા જોડાવો. સેકન્ડ લેવલમાં પણ બાળકોને પણ જોડાવો સાથે. અને આ રીતે ખૂબ બધા ક્લાસીસ ચાલી રહ્યા છે અત્યારે. મે વેકેશન, હવે તો બાળકોને રજાઓ આવશે તો જરૂરથી ગીતાના ક્લાસ કરાવો. અને આ રીતે આપણે અધ્યાય જે છે પૂરો કરીએ છીએ. આજનો અધ્યાય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુ દેવ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ.